श्वेत धोती ऊपर ना सुहाय, दर्शन मंगड़ामा, मारा मंदिर मा श्रीजी मलकाय, दर्शन मंगड़ामा। प्रभु लोभी नितारा दर्शन करो, हे तिहाई भरी नितारा ध्यान धरो। प्रभु लोभी नितारा दर्शन करो, हे तिहाई भरी नितारा ध्यान धरो। मीठी मुरली ना सुर संभड़ाय, दर्शन मंगड़ामा, मारा मंदिर मा श्रीजी मलकाय, दर्शन मंगड़ामा। करो कीर्तन प्रभु जी तारा मीठे लागे, गुंज वेणु मृदंग धुन मधुरा वागे, ग्वाल भक्ति मा तारी भिंजाय, दर्शन मंगड़ामा, मारा मंदिर मा श्रीजी मलकाय, दर्शन मंगड़ामा। झांकी करवाने हैया हर खाय, दर्शन मंगड़ामा, दर्शन मंगड़ामा, दर्शन मंगड़ामा। श्रीवल्लभाधीश की जय। श्री गिरिराज तरण, जय श्री कृष्ण। Do you have time for one more, please? Okay. नंद जी ने लालू वालो रे, यशोदा ने कानूड़ो वालो रे, नंद जी ने लालो वालो रे, यशोदा ने कानूड़ो वालो रे। मैया थे कानो छानो मानो माटी खातो जाय, मैया थे कानो छानो मानो माटी खातो जाय। माँ पकड़े ने मोकोले त्यारे, माँ पकड़े ने मोकोले त्यारे, ब्रह्मांड देखाय, ओहो हो ब्रह्मांड देखाय। नंद जी ने लालो वालो रे, यशोदा ने कनोड़ो वालो रे। गोकुड़ मा कानो गायो चरावे, माखण चोरी खाय, गोकुड़ मा कानो गायो चरावे, माखण चोरी खाय। त्यार गोपी जारे पकड़े त्यारे, गोपी जारे पकड़े त्यारे, बाना काढ़ी जाए, ओहो हो बाना काढ़ी जाए। नंद जी ने लालो वालो रे, यशोदा ने कानूड़ो वालो रे। नंद जी ने लालो वालो रे, यशोदा ने कानूड़ो वालो रे। नंद जी ने कानो वालो रे, यशोदा ने कानूड़ो वालो रे। कुंज गली मा बंसी बजावे ने गोपियो भेगी थाय, कुंज गली मा बंसी बजावे ने गोपियो भेगी थाय। एकलो अनेक थाए कानो, एकलो अनेक थाए कानो, रास रमे व्रज मा, ओहो रास रमे व्रज मा। लाला ने नंद जी ने लालो वालो रे, यशोदा ने कानूड़ो वालो रे। लाला तारी लीला बधी शब्दो माने लखाय, भक्तो तारा दर्शन करता, भक्तो तारा दर्शन करता, गाड़ा घेला थाय,
ઓહો હો ગાંડા ખેલા થાય નંદજીની લાલુ વાલુ રે યશોદાની કાનુડુ વાલુ રે યશોદાની કાનુડુ વાલુ રે નંદજીની લાલુ વાલુ રે શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય Let's you're ready. Go. Okay. JJ, apna charano madanvat pranam. Aap param pujya Goswami 108 Siddharshan Kumar ji kadi amdar birajo chho. Aap desh videsh ma pravas karin vaishnav ne srushti nu bhav nu poshan kari raha chho ane khub yuva varg ne aap jodvano prayatna kari raha chho. Aap Sri Elena Vaishnav thi parichit chho. અને અમે ભાગ્યશાળી છે કે આપ મધુર વચનામૃતનો લાભ અમને મળે છે. આપનું નામ આવતા જ અમારા એલે આગમનની સ્મરણો સ્મૃતિ પરંપરા આવી જાય છે અને આવી વિકટ પરિસ્થિતિમાં પણ સાત સમુદ્ર દૂરથી અમારા માટે આપ આપના વ્યસ્ત સેવાક્રમમાંથી સમય કાઢી અમારા ઉપર વાણી દ્વારા કૃપા કરો છો. આપ શ્રીના કોમલ ચરણોમાં દંડવત પ્રણામ. સાથે સૌ વતી આપને આપને શ્રી વચનામૃત ચાલીકરણ કૃતાર્થ કરો શ્રી વલ્લભા દી સકી જય હો. દંડવત પ્રણામ જે જે. હા આશીર્વાદ. મારો અવાજ આવે છે? હા જે જે. હેલો. હા જે જે અવાજ આવે છે. ઓકે. ચોક્કસ. શિવલ્લભાધીશ કી જય. શ્રી ગોવર્ધનનાથ કી જય. શ્રી ગોપાલ લાલ પ્યારે કી જય. શ્રી ગિરિરાજ ધરણ કી જય. શ્યામ સુંદર શ્યામને મહારાણી કી જય. શ્રી ગોસાઈજી પરમ દયાલ કી જય. શ્રી વાક્પતયે નમઃ. શ્રી ગુરુ ચરણ કમલેભ્યો નમઃ. સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય ભયં નમઃ. નમો ભગવતે તસ્મૈ કૃષ્ણાયાદ્ભુતકર્મણે રૂપનામ વિભેદેન જગત્ક્રીડતિ યો યતઃ. પ્રભુર્નંદકુમારો મે સ્વામિનિ વૃષભાનુજા કૃતાર્થોહં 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 ન સંશયઃ. બરહાપીડમ નટવર વપુઃ કર્ણયો કર્ણિકારમ વિવ્રદવાસઃ કનક કપિશમ વૈજયંતીમ ચ માલામ. રંધ્રાન વેણોરધર સુધયા પૂરયન ગોપવૃંદૈ વૃંદારણ્યમ સ્વપદરમણમ પ્રાવિશદ ગીત કીર્તિઃ. સૌંદર્યં નિજરદગતં પ્રગટિતં સ્ત્રીગૂઢભાવાત્મકં પુનરૂપં ચ પુનસ્તદંતરગતં પ્રાવિવિશત્ સ્વપ્રિયે. સંશ્લિષ્ટાવુભયોર્વભૌ રસમય કૃષ્ણો હિ યત્સાક્ષિકં
रूपं तत्रित्यात्मकं परमभिधेयं सदावल्लभम् शिवल्लभाधीश की जय। श्री गोवर्धन नाथ की जय। मन ने सावधान करीने सर्वप्रथम अखंड भूमंडलाचार्य जगद्गुरु महाप्रभु शिवलभाचार्य जी नु हृदय मां आपशीना अलौकिक अपराकृत स्वरूप नु हृदय मां ध्यान धरी आपना युगल चरणारविंद मां सदैन्य कोटान कोटि दंडवत प्रणाम करिए एवं उपस्थित श्रीजी मंडल द्वारा श्रीजी मंदिर द्वारा आज ये सुंदर सत्संग त्रिदिवसीय ये सत्संग यात्रा में जुड़ायेला आप बधा सत्संग परायण वैष्णव वृंद प्रारंभ करूँ आप आशा राखू छू आप बधाने मारी आवाज बरोबर आवी रही हशे राइट बिल्कुल सुंदर जी तो खूब खूब सर्वप्रथम तो स्क्रीन में जितला वीडियो ऑन छे बधाने जोईने प्रसन्नता थई रही छे घणा चेहरा ओळखीता छे घणा वीडियो नी पाछळ छुपायेला छे तो जे पण आ उपस्थित छे आज आ सत्संग में खूब हृदय नी प्रसन्नता प्रथम तो व्यक्त करू छू घणा दिवस पछी फरीथी आपणे सत्संग माटे एकत्रित थया छीए वच्चे कदाच नरसिंह चतुर्दशी नो दिवस हतो के त्यारे सत्संग थयो हतो आपणे मळ्या हता तो खूब खूब हृदयनी प्रसन्नता व्यक्त करता आपे बधाए मने याद कर्यो घणा समय पहेलाथी ज मने स्मिताबेन नो फोन आव्यो विनती करी जेजी आपने पधारवानुं छे अने बहु समय पहेलाथी ज आ महीनो आ तारीख निश्चित करीने राखी हती वच्चे अधिक मासमां पण एमनो हतो विनती हती परंतु मारे पण कई कमिटमेंट थई गया हता शोर्ट नोटिस हती एटले हुं उपस्थित नथो थई शक्यो परंतु आ पहेलाथी जे तारीख निश्चित हती हुं पण आतुरताथी वाट जोई रह्यो हतो अने आपनी आतुरता तो हुं जोई ज रह्यो छुं सत्संग माटेनी पाछला घणा समयथी आप लोको अविरत निरंतर सत्संग करी रह्या छो खूब आ एक प्रसन्नतानो विषय छे के सत्संगमां आप बधानी आटली बधी रुचि छे कारण के जे आप बधाना फ्लेयर छे के फेसबुक अपडेट छे के आ झूम उपर ने बधा ज्यारे ज्यारे समय मळे छे त्यारे अमे दृष्टि करता होईए कोईक ना कोईक कंईक कीर्तनना प्रोग्राम छे कंईक सामग्री ના છે કે કંઈક પ્રવચન ના છે આપ બધા આનંદ લઈ રહ્યા છો હમણાં જે આપે શ્રીમદ ભાગવત નું પણ આયોજન નું આપણે આપ બધા આનંદ લીધો ગોપી ગીત નું આપ બધા આનંદ લીધો અલગ અલગ વિષયો ઉપર આપ બધા શ્રવણ કરી રહ્યા છો મારી સ્મિતાબેન સાથે વાત થઈ ત્યારે પણ કયા વિષય ઉપર બોલીશું પછી એ સમયમાં કંઈક મને અલગ પ્રેરણા થઈ હતી પછી બે ચાર દિવસ છ દિવસ પહેલા જે બે ચાર દિવસ પહેલાની જ વાત છે કંઈક અલગ પ્રેરણા થઈ ઠાકોરજીની અને વિચાર આવ્યો કે આ સુંદર દીપાવલીનો સમય આવી રહ્યો છે એક અલગ દીપાવલીનો આનંદ ઉમંગ હોય છે અને આ જે પ્રસંગ આ જે ઉત્સવ આવી રહ્યો છે તો ઉત્સવ ને દીપાવલીના પર્વને કેન્દ્રમાં ધ્યાનમાં રાખીને આપણે સત્સંગ કરીએ તો એનો એક વિશેષ આનંદ આવે એટલે મેં એમને વાત કરી કે જે પૂર્વ મેં આપને વિષય કહ્યો તો એના જગ્યાએ આપણે ગોવર્ધન લીલા ઉપર કંઈક સત્સંગ કરીએ બે ત્રણ દિવસ એ ભાવ પ્રગટ કર્યો અને એમને પણ ખૂબ એમની પ્રસન્નતા દેખાડી કે હા દિવાળીનો સમય આવી રહ્યો છે જે અને આપણે બધા જાણીએ છીએ જેના ઘરમાં ઠાકોરજી બિરાજે છે આપણી હવેલીઓમાં મંદિરોમાં દીપાવલીની હટડીની તૈયારીઓ એકાદશી આવી રહી છે આવતીકાલે તો અન્નકૂટની તૈયારીઓ બધા મંદિરોમાં વૈષ્ણવના ઘર ઘરમાં પ્રારંભ થઈ રહી છે અને ખૂબ ઉત્સાહથી આપણે આ દીપાવલીનો પર્વ અન્નકૂટનો પર્વ ઉત્સવ આપણે મનાવતા હોઈએ છીએ
તો આ ઠાકોરજીની શિવલ્લભની કૃપાથી જે ઠાકોરજીની જે ગોવર્ધન જે લીલા છે અને એ ગોવર્ધન લીલા અંતર્ગત અંકુટ લીલા છે, ઇન્દ્રમાન ભંગ જે છે, ભક્તોને નિરોધની જે યાત્રા છે, એ બધા કાર્ય આપે આ ગોવર્ધન લીલાના માધ્યમથી આપે સિદ્ધ કર્યા છે. અને સારસ્વત કલ્પ અંતર્ગત જે ઠાકોરજીની જે બધી લીલાઓ છે એ બધી લીલાઓમાં આ ખૂબ સવિશેષ આ શ્રી ગોવર્ધન લીલા છે. કથા આપણે શ્રવણ કરી ચુક્યા છે પેલા પણ, આપણે પ્રયાસ કરીશું કે શ્રી આચાર્ય મહાપ્રભુજીએ સુબોધનીજી અંતર્ગત જે શ્રી ગોવર્ધન લીલાનો જે રહસ્ય આપણને સમજાવ્યું છે, જે ભાવ આપણને સમજાવ્યો છે, એ કંઈક એ દર્શનને આપણે પામી શકીએ, પ્રાપ્ત કરી શકીએ, એ ભાવને આપણે જાણી શકીએ. તો આ 2-3 દિવસ આપણે એ જ પ્રયાસ કરીશું શ્રી સુબોધનીજીને કેન્દ્રમાં રાખીને. સુબોધનીજી વૈષ્ણવ માટે નિત્ય પઠનીય છે અને શ્રી મહાપ્રભુજીના શ્રી આચાર્ય રૂપે જે આપ અવતરિત થયા આ ધરા ઉપર, શ્રી મહાપ્રભુજીનું પ્રાગટ્ય, એ પ્રાગટ્યના ઘણા બધા પ્રયોજનો છે. જ્યારે કોઈ મહદ અવતાર ધરા ઉપર થતો હોય ત્યારે કોઈક એક હેતુને ધ્યાનમાં રાખીને આપનું પ્રાગટ્ય નથી હોતું. જેમ ઠાકોરજીનું પણ પ્રાગટ્ય જે થયું, ઘણા બધા એના અવતારના પ્રયોજન, યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત, જે આપણે જાણીએ છીએ ગીતાજીનો ખૂબ પ્રસિદ્ધ શ્લોક છે. તો એવી રીતે શ્રી આચાર્યજી પણ વસ્તુતઃ કૃષ્ણ એવ, તો શ્રી આચાર્ય રૂપે બ્રાહ્મણ દ્વિજના રૂપે આપનું પ્રાગટ્ય થવું, એના પણ ઘણા બધા પ્રયોજનો આપણને ગ્રંથોમાં જોવા મળે છે, જેમાં ભક્તિ માર્ગની સ્થાપના કરવી, માયાવાદનો ખંડન કરવું, દેવી જીવોને શરણમાં લેવા, પછી જે શુદ્ધાદ્વૈત જે વેદનો જે માર્ગ છે એ વેદના માર્ગને પ્રવર્તિત કરવું, ઘણા બધા એવા હેતુઓ છે. પરંતુ એ બધા હેતુઓમાંથી, આ બધા હેતુ તો આપણને ગ્રંથોમાંથી વાંચવા મળે છે, પરંતુ આ બધા હેતુમાંથી શ્રી મહાપ્રભુજી સ્વયં પોતે આપ આજ્ઞા કરે છે કે મારા પ્રાગટ્યનો હેતુ મુખ્ય એ છે કે શ્રીમદ ભાગવતના ગૂઢાર્થને પ્રગટ કરો. અર્થમ તસ્ય વિવેચિતમ નહિ વિભુર વૈશ્વાનરાદ વાક્પતે. અને ભાગવતના ગૂઢાર્થને પ્રગટ કરવાનું જે સામર્થ્ય એ કેવલ અને કેવલ વાકપતિમાં જ હોઈ શકે. વૈશ્વાનર વાક, વાણી, વાણી એટલે કે સરસ્વતી. અને શ્રી આચાર્યજી કોણ છે? તો કે સરસ્વતીના પતિ છે. જેમ કોઈ એક સ્ત્રી એના જે મનના જે પતિવ્રતા જે સ્ત્રી હોય છે એના મનના જે અભિપ્રાય છે, મનના જે ભાવ છે, એના પતિ આગળ જ પ્રગટ કરે છે, એમ સરસ્વતી પણ પતિવ્રતા છે. અને એ સરસ્વતી પોતાના જે મનોભાવ છે, જે એના હૃદયમાં રહેલા જે ગુઢાર્થો છે, એ ભાવ કેવલ અને કેવલ એના પતિ એટલે શ્રી આચાર્ય ચરણ આગળ જ એ પ્રગટ કરે છે. એટલે શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે મારા પ્રાગટ્યનો મુખ્ય હેતુ કેવલ અને કેવલ શ્રીમદ ભાગવતના ગૂઢ અર્થને પ્રગટ કરવા માટે મારું પ્રાગટ્ય થયું છે. અને આપ બધા જાણો જ છો, સત્સંગમાં આપે વાંચ્યું હશે, વાંચન કર્યું હશે કે જ્યારે શ્રી મહાપ્રભુજી પૃથ્વી ઉપર અવતાર લઈને જે વિવિધ પ્રકારના આપ કાર્ય કરી રહ્યા હતા એ સમયમાં શ્રી ઠાકોરજી એમને આજ્ઞા કરી કે વલ્લભ અબ આપ વાપિસ આપ અપને નિત્ય લીલા ધામ મેં પધારો, અબ આપકે બિના અચ્છો નહીં લગ રહો. પ્રથમ વાર આજ્ઞા કરી, પછી પાછી દ્વિતીય વાર આજ્ઞા કરી, ગંગા સાગરમાં, મધુવનમાં,
અને પછી ત્રીજી આજ્ઞા, કારણ કે આપ જાણતા હતા કે જે મુખ્ય જે પ્રયોજન છે, કાર્ય છે, કે શ્રીમદ ભાગવત ગુણાર્થને પ્રગટ કરવું, એ કાર્ય હજી અધૂરું છે. આપ સુબોધનીજીનું લેખન કાર્ય ચાલી રહ્યું હતું. એટલે ત્રીજી આજ્ઞામાં આપે આ દશમ સ્કંધની પૂરી સુબોધનીજી આપે લખી, અને એ કાર્ય સંપન્ન કરીને પછી આપ પોતાના નિત્ય લીલા રમણ ધામમાં આપ પધાર્યા. એટલે એ પ્રસંગોથી વૈષ્ણવો આપણે સમજી શકીએ કે એ કેટલું મહત્વનું કાર્ય શ્રી આચાર્યજી માટે હતું કે બે વખત શ્રીનાથજીએ આજ્ઞા કરી તો પણ થોડોક આજ્ઞા પાલન કરવામાં આપે વિલંબ કર્યો અને સુબોધનીજીનું લેખન આપે પ્રારંભ રાખ્યું, ચાલુ રાખ્યું. તો ભાગવતના મુખ્ય ગુઢાર્થ પ્રગટ કરવાનું કેવલ અને કેવલ જે સામર્થ્ય કોઈમાં હોય તો એ વાક્પતિ, વાણીના પતિ એટલે શ્રી મહાપ્રભુજીમાં છે. એટલે શ્રી કૃષ્ણાસ્ય જે શ્રી મહાપ્રભુજીને આપણે જાણીએ છીએ, કેવું છે આપનું સ્વરૂપ? શ્રી કૃષ્ણાસ્ય ઠાકોરજીના મુખારવિંદ સ્વરૂપ છે. કારણ કે શાસ્ત્રોમાં ભગવાનનું જે મુખારવિંદ છે, વેદોમાં એ અગ્નિ સ્વરૂપ બતાવવામાં આવ્યું છે કે એ અગ્નિ સ્વરૂપ છે, આદિદૈવિક અગ્નિ સ્વરૂપ. અને શ્રી મહાપ્રભુજી એ જ શ્રી ઠાકોરજીના મુખારવિંદ સ્વરૂપ છે. એટલે જ સર્વોત્તમ સ્તોત્ર અંતર્ગત શ્રી ગોસાઈજી આજ્ઞા કરી કે દયા નિજ મહાત્મ્યમ કરિષ્યન પ્રકટમ હરિ વાણ્યા યદા તદા સ્વાસ્યમ પ્રાદુર્ભૂતમ ચકારહિ. વાણ્યા યદા તદા સ્વાસ્યમ, ઠાકુરજીની જયારે પોતાની નિજ લીલા પ્રગટ કરવાની ઈચ્છા થઈ, નિજ મહાત્મ્યમ કરિષ્યન પ્રગટમ હરિ, જયારે પોતાનું નિજ અંતરંગ પુષ્ટિ લીલા પ્રગટ કરવાની ઈચ્છા થઈ, હરિ શબ્દનો પ્રયોગ કર્યો. કારણ કે હરિ દુઃખ હરતા છે. પ્રભુએ મનમાં વિચાર્યું કે જ્યાર સુધી જીવ મારી લીલાને નહીં જાણે, મારી નિજ લીલાને નહીં જાણે, ત્યાર સુધી એના સમૂલ દુઃખોનું નાશ થઈ જ નહીં શકે. જે પણ કંઈ થઈ રહ્યું છે એ ઠાકોરજીની લીલા રૂપ છે, લીલા અંગ રૂપ છે. જયારે આ ભાવ, જયારે આ દ્રષ્ટિ જીવના અંદર આવી જાય છે કે આ જગતમાં જે પણ થઈ રહ્યું છે, વિચિત્રતાઓ થઈ રહી છે, વિષમતાઓ આપણને દેખાઈ રહી છે, કંઈક ના કંઈક એમાં ઠાકોરજીની લીલા રહસ્ય, પ્રભુની ઈચ્છા એમાં રહેલી છે. જયારે આ દ્રષ્ટિ જીવના અંદર આવે છે ત્યારે જ એનું વાસ્તવિક રૂપમાં મન સ્વસ્થ થઈ શકે છે. તો પ્રભુએ વિચાર્યું કે દયા નિજ મહાત્મ્યમ કરિષ્યન પ્રગટમ હરિ, જ્યાર સુધી જીવ મારી લીલાને નહીં જાણે ત્યાર સુધી એના દુઃખની નિવૃત્તિ નહીં થાય. એ ભાવ વિચારીને જયારે આપે પોતાની નિજ લીલા પ્રગટ કરવાની ઈચ્છા થઈ, ત્યારે કરિષ્યન પ્રગટમ હરિ વાણ્યા યદા તદા સ્વાસ્ય, ત્યારે આપ પોતાની જે વાણી સ્વરૂપ, પોતાની લીલા પોતાની વાણીથી પ્રગટ કરવી છે, ત્યારે આપે પોતાની વાણી મુખારવિંદ સ્વરૂપ, કારણ કે વાણી ક્યાં હોય કે મુખારવિંદમાં, એટલે પોતાનું મુખારવિંદ સ્વરૂપ શ્રી આચાર્યજીને આપ પ્રગટ થયા. પોતાની નિજ લીલા પ્રગટ કરવા માટે આપે કોઈ અંશ, કોઈ કલા, કોઈ વિભૂતિ પ્રગટ નથી કરી, પરંતુ પોતે જ મુખારવિંદ સ્વરૂપ. આપ સેવા કરી શીખવે શ્રી હરિ, યજ્ઞ ભોગતા યજ્ઞ કરતા ચતુર્વર્ગ વિશારદ. તો શ્રી મહાપ્રભુજીનું વાણ્યા યદા તદા સ્વાસ્યમ પ્રાદુર્ભૂતમ, એ અર્થથી આપનું પ્રાદુર્ભૂત થયું છે. મુખ્ય આપનું પ્રાગટ્યનો હેતુ કે શ્રીમદ ભાગવત એના ગુઢાર્થોને પ્રગટ કરવા, અને કદાચ પૂર્વમાં આપે શ્રવણ કર્યું હોય આ વિષયને કે શ્રી મહાપ્રભુજીએ સાત પ્રકારથી શ્રીમદ ભાગવતની વ્યાખ્યાઓ કરી છે. શાસ્ત્રે, પ્રકરણે, અધ્યાયે, પદે, ક્ષરે, વાક્યે, પ્રકરણે, અલગ અલગ સાત પ્રકારથી શ્રી મહાપ્રભુજીએ ભાગવતનું મંથન કર્યું છે. શ્રી ભાગવત પિયુષ સમુદ્ર મદ નક્ષમ તત્સાર ભૂત રાસસ્ત્રી ભાવ પૂરિત વિગ્રહ. તો એ શ્રીમદ ભાગવત પિયુષનું આપે મંથન કરીને શ્રી સુબોધનીજી અને તત્વાર્થ દીપ નિબંધ અંતર્ગત ભાગવતાર્થ પ્રકરણ રૂપે આપે એ સાર રૂપ આપે પ્રગટ કર્યું છે. ખૂબ મુખ્ય ગ્રંથ છે તત્વાર્થ દીપ નિબંધ. આપ બધા આટલા સમયથી સત્સંગ કરી રહ્યા છો અને હું ઘણા ઘણા વિષયો આપે સાંભળી લીધા છે, એટલે હું જાણું છું કે હવે આપ બધાનું લેવલ પણ થોડુંક હવે ઘણું હાઈ થઈ ગયું હશે.
હાઈ થઈ ગયું છે એ હું મને એટલો વિશ્વાસ છે, કારણ કે ઘણું બધું આપે શ્રવણ કર્યું છે અને ખૂબ ભાવથી આપ બધા શ્રવણ કરો છો, એટલે આ નામથી, આ ગ્રંથના નામથી આપ પરિચિત હશો. તો ભાગવત પિયુષનું મંથન કરીને શ્રીમદ સુબોધનીજી અને ભાગવતાર્થ પ્રકરણ આપે આ બે પ્રમુખ ગ્રંથ આપે પ્રગટ કર્યા છે, અને એ શ્રી સુબોધનીજી માટે એટલા માટે જ શહેરાય મહાપ્રભુજીએ પણ નાશ્રિતો વલ્લભાધીશો નચ દ્રષ્ટા સુબોધની નારાધિ રાધિકા નાથો વૃથા તજ્જન્મ ભૂતલે. જેને શ્રી સુબોધનીજીના દર્શન નથી કર્યા, જેને શ્રી મહાપ્રભુજીનો આશ્રય નથી ગ્રહણ કર્યો, જેને શ્રી ઠાકોરજીની સેવા નથી કરી, એનું જીવન વૃથા તજ્જન્મ ભૂતલે, એનું જન્મ ભૂતલ ઉપર વ્યર્થ છે. કારણ કે કાર્ય સાથે કારણ જોડાયેલું છે. ઘણી વાર આપણે સાંભળી ચુક્યા છે, આ બહુ દુર્લભ છે માનવ જન્મ, ઠાકોરજીની કૃપાથી પ્રાપ્ત થયો, 84 લાખ યોનિઓમાંથી આ શ્રેષ્ઠ છે, હજારો વખત આ વિષય આપણે સાંભળી ચુક્યા છે. તો જયારે આ વસ્તુ આપણે શ્રવણ કરીએ છીએ કે આ દુર્લભ માનવ જન્મ છે, તો એની સાથે મોટો એક પ્રશ્ન એ પણ થઈ જાય છે, તો એ આપવાનું કારણ શું? કારણ કે એક વસ્તુ આપણે સમજી જવી જોઈએ કે આપણને આ જે માનવ જન્મ છે વૈષ્ણવો, એ આપણા કોઈ કર્મ પુરુષાર્થ પ્રારબ્ધથી પ્રાપ્ત નથી થયો, કેવલ અને કેવલ ઈશ્વરની કૃપાથી જ આપણને પ્રાપ્ત થયું છે. ધ્યાન આપો, શાસ્ત્ર એમ કહે છે કે કોઈ વ્યક્તિ અમુક યજ્ઞ કરે તો એ યજ્ઞના ફલભૂત ફલરૂપ એ કોઈ દેવતા રૂપ બની શકે. અમુક યજ્ઞ કરો તો તમને સ્વર્ગની કે દેવતા રૂપે તમારી તમને પ્રાપ્તિ થઈ શકે, પરંતુ અમુક કર્મ કરો તો તમે મનુષ્ય બની શકો, એવી કોઈ વ્યવસ્થા આપણને ત્યાં બતાવવામાં નથી આવી. અમુક યજ્ઞ કર્મ આદિ કરો તો સ્વર્ગના દેવતા બની શકો, પરંતુ અમુક કર્મ આદિ કરો તો માનવ જન્મ મળે, ના એવું નથી. મતલબ એ છે કે કેવલ અને કેવલ ઈશ્વર કૃપા એનો પ્રસાદ રૂપ આપણને આ દુર્લભ માનવ જન્મ આપણને બધાને પ્રાપ્ત થયો છે, અને જ્યારે આ દુર્લભ માનવ જન્મ આપણને આપ્યો હોય તો એની સાથે એક મોટો ક્વેશ્ચન માર્ક આગળ છે, ક્યોં, કેમ, કેમ આપણને આપ્યું, શું કારણ હોઈ શકે? ગ્રહ પરિવાર, ગ્રહસ્થી, પતિ પત્ની, દીકરો વહુ, સાસ, કામકાજ, શું આના માટે ખાવું પીવું, સુઈ જવું, શું આના માટે જન્મ છે? વિચાર કરીએ તો જવાબ આપણને મળશે કે ના, આના માટે તો ન હોઈ શકે, કારણ કે આ બધી વસ્તુઓ તો બીજા યોનિમાં પણ ઉપલબ્ધ છે. ખાવું પીવું, આહાર, નિંદ્રા, ભય, મેથુનંચ, સમાન મેતત પશુભી નરાણામ, ધર્મો હિ એકામ અધિકો વિશેષો, ધર્મેણ હિના પશુભી સમાન. ધર્મશાસ્ત્ર કહી રહ્યા છે કે આહાર, નિંદ્રા, ભય અને મેથુન આ ચાર ક્રિયાઓ તો બધી જેટલી પણ સૃષ્ટિ છે, ચેતન્ય જીવો એ બધા કરે છે, તો પછી સેના માટે આપણને આ દુર્લભ માનવ જન્મ? તો શહેરાયજીએ જેમ કહ્યું, વૃથા તજ્જન્મ ભૂતલે, જેને શ્રી આચાર્યજીનો આશ્રય ગ્રહણ નથી કર્યો, જેને ઠાકોરજીની સેવા નથી કરી, જેને શ્રી સુબોધનીજી જેવા ગ્રંથના દર્શન નથી કર્યા, તો પછી માનવ જન્મ મળીને પણ એને આપણે વેડફી નાખ્યો, એમ એને કહેવાય છે. ભગવદીઓના શબ્દોમાં કહું, ગાયોના ગોપાલ મન લાગ્યો, ના રસાલ લીલા સુની, ન સુબોધની, ન સાધુ સંગ પાયો હે, રસિક કહે વારંવાર, લાજહુ ન આવે તો હે, માનવ જન્મ પાયો હે, કહાં લોકમાયો હે. તો ગાયોના ગોપાલ આ બધા વસ્તુઓ કમાવા માટે આપણને આ દુર્લભ માનવ જન્મ મળ્યું છે, અને જો દુર્લભ માનવ જન્મ મળ્યા પછી જો આપણી વાણી ઠાકોરજીના નામનું ઉચ્ચારણ નથી કરતી, આપણી શ્રવણેન્દ્રિયો ભગવદ્ કથાનું પૈપાન નથી કરતી, આપણી હાથ, આપણા પગ, આ બધી સર્વાઇન્દ્રિયો બધી જો ઠાકોરજીની સેવામાં વિનિયોગ ન થાય, તો રસિક કહે વારંવાર, લાજહુ ન આવે તો હે, માનવ જન્મ પાયો હે, કહાં લો કમાયો હે. હમકો ક્યાં કમાને કે લીએ માનવ જન્મ મિલા, હમ ક્યાં કમા રહે હૈ, આપણે શું કમાવા પાછળ આપણે ભાગી રહ્યા છીએ,
અને વાસ્તવમાં આપણા ધર્મશાસ્ત્રો આપણને સમજાવે છે કે આ માનવ જન્મ શું કમાવા માટે આપણને મોકલ્યો છે. આપ બધા વૈષ્ણવો આજ નિરંતર સત્સંગ યાત્રા કરી રહ્યા છો, આ એક અલૌકિક ધન, અલૌકિક સંપત્તિ આપ બધા કમાઈ રહ્યા છો. અને આ ધન એટલે તો કહ્યું કે બડો ધન હરિજન કો હરિ નામ, બિન રખવારે ચોર નહીં ચોરે, ઘટત નહીં કછુ દામ, હરિજન કો બડો હરિ નામ. વૈષ્ણવો માટે તો ભગવદ નામ એ જ સાચું સર્વોત્તમ ધન છે. કહેવાનો મુખ્ય પ્રયોજન એ છે કે આ જે માનવ જન્મ એને કાર્ય રૂપે જોઈએ તો એનું મુખ્ય કારણ કે આ દેહ થી જેટલું બની શકે, જેની કૃપાથી આપણને આ જન્મ મળ્યો છે, એમાં જ એનો વિનિયોગ થાય. શ્રી સુરદાસજીના શબ્દોમાં શ્રી સુરદાસજી કહે છે કે જીને તન દિયો તિને હિ બિસાર્યો, એસો નમક હરામી, મોસમ કોન કુટિલ ખલ કામી, જીન તન દિયો તિને હિ બિસાર્યો. મારા જેવો કુટિલ, મારા જેવો કામી બીજો કોણ હોઈ શકે કે જીન તન દિયો તિને હિ બિસાર્યો. તો સુરદાસજી કહે છે આપણે નમક હરામી નથી કરવાની, જેની કૃપાથી આપણને જન્મ મળ્યો છે એમાં જ આપણું જીવન, આપણે ઇન્દ્રિયોનો વિનિયોગ થાય, એમાં જ સર્વે ઇન્દ્રિયોની સાર્થકતા છે. અને શ્રીમદ ભાગવત અંતર્ગત પંચમ સ્કંદમાં દેવતાઓએ તો સ્તુતિ કરતા ત્યાં સુધી વાત કરી કે પંચમ સ્કંદમાં સ્તુતિ આવે છે, દેવતાઓ સ્તુતિ કરે છે, અને એ સ્તુતિ કોની કરે છે? મનુષ્યોની સ્તુતિ કરે છે. અને સ્તુતિ કરતા શું કહે છે? બહુ મુખ્ય શ્લોક છે આ. અહો અમીષા કિમ કારી શોભનમ, પ્રસન્ન એશા સ્મિત સ્વયં હરિ, યેર્જન્મ લબ્ધમ ઇવ ભારતાજિરે, મુકુંદ સેવો પૈગમ સ્પૃહાયન. ધ્યાન આપો. અહો અમીષા કિમ કારી શોભનમ, પ્રસન્ન એશા સ્મિત સ્વયં હરિ. અહો ભારત વર્ષમાં જન્મેલા મનુષ્યો, જે તમને આ મનુષ્ય અવતાર જે પ્રાપ્ત થયો છે, યા તો તમે કયા એવા કર્મ કર્યા છે, યા તમારું એવું શું પ્રારબ્ધ હશે કે જેનાથી આ દુર્લભ માનવ જન્મ તમને આપ્યું છે? કિમ કારી શોભનમ, આ તમારા માનવ જન્મ જે સર્વોત્તમ છે એની શોભા સેનાથી છે? તો કે મુકુંદ સેવો પૈગમ સ્પૃહાયન, કે તમને ઠાકુરજીની સેવા કરવા માટે આ દુર્લભ આ માનવ જન્મ આપ્યો છે, કારણ કે આ શરીર માધ્યમ ખલુ ધર્મ સાધનમ. આ શરીર માધ્યમ છે ધર્મ સાધના કરવા માટે. દેવતાઓ શું કહી રહ્યા છે કે અમે મોટા ભારી ભારી તપ યજ્ઞ કરીને આ સ્વર્ગ અમે જે પ્રાપ્ત કર્યું છે, પરંતુ સ્વર્ગમાં તો એટલા બધા ભોગ વિલાસના પદાર્થો છે કે એ બધામાં અમારી બુદ્ધિ એટલી આસક્ત રહે છે કે શ્રી હરિ ભગવાનનું ઠાકોરજીનું સ્મરણ જ નથી થતું. તમે વિચારો, આપણે જે જગતમાં રહી રહ્યા છીએ ત્યાં અમુક જે ભોગ વિલાસના પદાર્થો છે, એટલા બધા સાધનો આપણી પાસે ઉપલબ્ધ છે આજના સમયમાં, એ બધા સાધનોમાં આપણી મનોવૃત્તિ એટલી બધી લાગેલી હોય છે કે જેના લીધે ઘણી વાર સેવા માટે કે સત્સંગ માટે કે જપ આદિ માટે જે સ્વાધ્યાય માટે જે સમય આપણે કાઢવો જોઈએ પૂર્ણ રૂપેણ નથી કાઢી શકતા હોતા. ઘણી વાર આપણી ચિત્ત વૃત્તિઓ એટલી બધી પ્રવૃત્ત લૌકિકમાં થઈ જાય છે, ક્યારેક તો ભાવ આપણો એવરેસ્ટની ચોટી ઉપર ચડી જાય, ક્યારેક તો ભાવ એકદમ નીચે વયો જતો, એવી આપણી સ્થિતિ બનતી હોય છે. કારણ શું છે? કારણ કે એટલા બધા ભૌતિક સાધનો આપણી આસપાસ ઉપલબ્ધ છે, વિષયો ઉપલબ્ધ છે, કે આપણું મન આપણી બુદ્ધિ વારા ઘડીએ એ વિષયો તરફ આકર્ષિત થાય છે. તો વિચાર કરો કે અહીંથી તો અનંત કેટલા ગુણા આપણે કરીએ, એટલી વિપુલ માત્રામાં વિષય ભોગ વાસના સ્વર્ગમાં વધારે છે. જો થોડા ઘણા અહીંયા પદાર્થો હોવાથી આપણી બુદ્ધિ એમાં વિચલિત થઈ જતી હોય, તો પછી દેવતાઓ કહે છે કે અહીંયા તો એટલું બધું ભોગ છે સ્વર્ગમાં કે હે પ્રભુ, અમને તો આપનું સ્મરણ જ નથી થતું. નયત્ર વૈકુંઠ કથા સુધા પગા ન સાધવો, ન તો યહાં પર ભાગવત કે સમારોહ હોતે હૈ,
ન તો અહીંયા સત્સંગના આયોજનો થાય છે, ન તો અહીંયા સ્વર્ગમાં અમને સાધુ સંતોના દર્શન થાય છે. અમે આ તુચ્છ સ્વર્ગ પ્રાપ્ત કરીને અમે શું મેળવ્યું? ક્યાં હમને હાસિલ કિયા? સ્તુતિ અંતર્ગત દેવતાઓ ત્યાં સુધી કહે છે કે હે પ્રભુ, જો આ સ્વર્ગમાં રહીને ક્યાંક અમારાથી કોઈક સારા કર્મ થયા હોય તો અમે એ માટે જો અમે કઈ લાયક હોઈએ તો અમે એક જ વિનંતી આપને કરીએ છીએ કે અમને માનવ જન્મ આપો, અમને માનવ જન્મ મળે. ભૂતલ ભક્તિ પદાર્થ મોટું તે બ્રહ્મ લોકમાં નાહી રે. કારણ કે આ ભૂતલ ઉપર ભક્તિ એવું મોટું પદાર્થ છે, એટલું તો વારા ઘડે અહીંયા મોટા મોટા ભગવત અવતાર અહીંયા આચાર્યો અવતરિત થાય છે. આ ભૂમિ ઉપર ભગવાનને પણ અવતાર ધારણ કરવો હોય તો આપ ક્યાંય સ્વર્ગમાં કે બ્રહ્મલોકમાં કે એ બધામાં નથી જતા, આપ આ ધરા ઉપર પૃથ્વી ઉપર અવતરિત થાય છે. ભૂતલ ભક્તિ પદાર્થ. તો દેવતાઓ કહે છે કે હે પ્રભુ, કંઈક અમારાથી કંઈક સારા એવા સુકર્મ હોય તો અમે એ જ વિનંતી કે અમને માનવ જન્મ મળે. શું કામ? કારણ કે મુકુંદ સેવો પૈગમ સ્પૃહાઈન, કારણ કે આ શરીર ઠાકોરજીની સેવા માટે આપણને મળ્યું છે, એમાં સહાયક છે. કહેવાનું મુખ્ય તાત્પર્ય આ વસ્તુને સર્વદા આપણે સ્મરણમાં રાખવી જોઈએ કે શું કામ ઠાકોરજી આપણને કૃપા કરીને આ દુર્લભ માનવ જન્મ આપ્યો છે. એટલે જ શ્રી આચાર્યજીના શબ્દોમાં સર્વદા સર્વભાવેન ભજનીયો વ્રજાધિપઃ સ્વસ્યાય મેવ ધર્મો હિ નાન્યક વાપી કદાચન. તો મુખ્ય આ માનવ જન્મ શ્રી મહાપ્રભુજીનો આશ્રય, શ્રી આચાર્યજી દ્વારા જે પ્રવર્તિત જે ગ્રંથો છે, સુબોધની આદિ ષોડશ ગ્રંથ આદિ, એ ગ્રંથોનું નિરંતર અવલોકન કરતા રહીએ અને નિરંતર આપણું આ દેહ ઠાકોરજીની સેવામાં લાગેલું રહે, એનાથી જ આપણી ઇન્દ્રિય અને આપણા જન્મની પ્રિયજનો સાર્થકતા છે એ વસ્તુ હંમેશા આપણે સદા આપણા સ્મરણમાં રાખવી જોઈએ. કારણ કે યહ જીવન અંજલિ કો પાની સમય ગયે પછી કહીએ, ક્ષણ ભંગુર, થોડા સમય માટે આપણને બધાને મળ્યું છે, તો જેટલું બની શકે તવ કથા મૃતમ તપ્ત જીવનમ કવિ ભિરિંડિતમ કલ્મ શાપ. એ કથામૃતનું આપણે નિરંતર પાન કરતા રહીએ. આ ત્રિદિવસીય સત્સંગમાં શ્રી ઠાકોરજીની દશમ સ્કંદ અંતર્ગતની જે નિરોધ લીલા જે છે, અને એ નિરોધ લીલામાં પણ જે શ્રી મહાપ્રભુજીએ ચતુર્ભિશ્ચ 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 ત્રિભિસ્તથા ષડ્ભિર વિરાજતે યો સૌ પંચધારદયે મમ, જે દશમ સ્કંદના આપણે આપશ્રીએ જે પ્રકરણોના જે વિભાગ કર્યા છે, નિત્ય પ્રતિ દિવસ આપણે મંગલાચરણા કરતા જોઈએ, જે નમામિ હૃદય શેષે લીલા ક્ષીરાબ્ધિશાયિનમ લક્ષ્મી સહસ્ર લીલાભિ સેવ્યમાનમ કલાનિધિમ ચતુર્ભિશ્ચ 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 ત્રિભિસ્તથા ષડ્ભિર વિરાજતે યો સૌ પંચધારદયે મમ. શ્રી આચાર્યજી આજ્ઞા કરે છે કે પંચધા પાંચ પ્રકારથી શ્રી કૃષ્ણ મારા હૃદયમાં વિહાર કરી રહ્યા છે, રમણ કરી રહ્યા છે. અને એમાં શ્રી મહાપ્રભુજીએ નિરોધ અને એના પ્રકરણો ના વિભાગ બતાવ્યા છે. આપણો જે વિષય છે ગોવર્ધન લીલા, શ્રી આચાર્યજી આપણને બતાવે છે કે એ છે તામસ પ્રકરણ અંતર્ગત જે એનું ઉપ પ્રકરણ છે તામસ સાધન. થોડુંક આ વિષયને આપણે મુખ્ય વિષય તરફ આગળ વધીએ, થોડુંક આ વિષયમાં એની પૂર્વ પીઠિકા રૂપે થોડુંક સમજી લઈએ એ વિષયને. સૌથી પહેલા તો તામસ શું છે? આ શબ્દો આપણે ઘણી વાર સાંભળ્યા છે, તામસ, રાજસ, સાત્વિક અને નિર્ગુણ. ઠાકોરજીની જે બ્રજલીલા જે છે, બ્રજમાં આપે જેટલી 11 વર્ષ 52 દિવસની જે આપની શ્રીની જે પ્રભુની લીલા છે એને તામસ લીલા કહેવાય છે. એટલે શ્રી મહાપ્રભુજી ચતુર્ભિશ્ચ, ધ્યાન આપજો, જે દશમ સ્કંદના આપે પ્રકરણોના જે વિભાગ કર્યા છે એ પ્રકરણોના વિભાગનું અહીંયા આપ બતાવી રહ્યા છે કે સૌથી પહેલો ચતુર્ભિશ્ચ એટલે 1 થી લઈને 4 અધ્યાય, જેને જન્મ પ્રકરણના 4 અધ્યાય કહેવાય છે.
જે 90 અધ્યાય છે દશમ સ્કંધના, શ્રી મહાપ્રભુજીની દ્રષ્ટિથી શ્રી મહાપ્રભુજીએ 87 અધ્યાયને સ્વીકાર કર્યા છે, 3 અધ્યાયને આપશે પ્રક્ષિપ્ત માન્યા છે. તો 1-4 અધ્યાય એને જન્મ પ્રકરણ, જેમાં ભગવત અવતારનું રહસ્ય પ્રયોજન બતાવવામાં આવ્યું. પછી જયારે ઠાકોરજી બ્રજમાં પધાર્યા તો બ્રજની જે લીલા છે એને તામસ પ્રકરણ આપશે નામ આપ્યું છે. કારણ કે બ્રજ દેહાતમાં રહેવા વાળા આ બ્રજવાસીઓ એક પ્રકારની એમની અંદર એક જડતા છે, કારણ કે દેહાતમાં ગામમાં આ લોકો બધા રહે છે તો એક પ્રકારની જડતા હોય છે એ લોકોની બુદ્ધિમાં. તો પ્રભુ બ્રજમાં પધારીને કે તું મારા અનુરૂપ ન થઈ શકે, હું તારા અનુરૂપ થઈશ. તો ઠાકોરજી એ ભક્તોના અનુરૂપ એ લીલા કરી રહ્યા છે, એટલે એને તામસ લીલા નામ આપવામાં આવ્યું. કારણ કે ભક્તોનો ભાવ તામસ છે. હવે તામસ ભાવ કોને કહેવાય? શોર્ટમાં આપણે સમજીએ, તામસ નો મતલબ છે કે ભગવાનની હકીકત સ્વીકાર કર્યા વગર પોતાના ભાવને પ્રધાનતા આપવી, એનું નામ છે તામસ ભાવ. ભગવાનની હકીકત સ્વીકાર કર્યા વગર, ધ્યાનથી સમજો, પોતાના ભાવને મહત્વતા આપવી, એ ભાવનું નામ છે તામસ ભાવ. આ સરળતાથી જો એની વ્યાખ્યા કરીએ, ઠાકોરજી બ્રજમાં પધારીને પોતાના ઈશ્વરતાના પ્રમાણ આપ્યા, હું ઈશ્વર છું, હું કોઈ સાધારણ બાલક નથી, તમે કેવળ મને ગ્વાલ બાલ નહીં માનતા, હું કોઈ સાધારણ મનુષ્ય બાલક નથી, હું ઈશ્વર છું. જાનીતમ પરમમ તત્વમ યશોદોત્સંગ લાલિતમ. શ્રી ભસાઈજી આપણને સમજાવે છે કે આપણા ઘરમાં પણ જે આપણે જે સ્વરૂપની સેવા કરીએ છીએ એ કોણ છે? ભલે બાલ ભાવથી એમની સેવા કરવાની છે, પરંતુ એ સાધારણ બાલક નથી. જાનીતમ પરમમ તત્વમ, પરમ તત્વ હે, સબ તત્વો કા તત્વ, પરમ, પરમ શબ્દ પરમાત્માના અર્થમાં છે. સત્યમ પરમ ધીમહી, એ પરમ સત્ય સ્વરૂપ છે. એ જ આપણા ઘરમાં આપણી સેવા સ્વીકાર કરવા માટે આપણા ઘરમાં પધાર્યા છે. ઈ પરમ તત્વ છે, એટલા માટે તો એ આપણી સેવા સ્વીકાર કરવા માટે, આપણા અનુકૂળ થવા માટે આપણા ઘરમાં પધાર્યા છે શિવલ્લભની કૃપાથી. તો ઠાકોરજી ભક્તોના અનુરૂપ લીલા કરી રહ્યા છે. ઠાકોરજીની 4 પ્રકારની જે લીલા છે, એક છે તામસ ભાવવાળી લીલા, એક છે રાજસ ભાવવાળી લીલા, એક છે સાત્વિક ભાવવાળી લીલા, અને ચોથી છે નિર્ગુણ ભાવવાળી લીલા. કારણ કે આ 4 પ્રકારના ભક્તો છે, તામસ, રાજસ, સાત્વિક અને નિર્ગુણ. આ વિષયને થોડુંક સમજવું પરમ આવશ્યક છે ગોવર્ધન લીલાને સમજવા માટે, એટલે હું આની થોડી ભૂમિકા આપને સ્પષ્ટ કરી રહ્યો છું. તો 4 પ્રકારના ભક્તો છે અને એ ભક્તોના અનુરૂપ આપ લીલા કરે છે. જેમ વાર્તાજીના પ્રસંગનું તમે અનુસંધાન કરો, ભગવાન ભક્તના ભાવના અનુરૂપ લીલા કરે છે. એક પ્રસંગનું સ્મરણ થઈ રહ્યું છે કે જ્યારે એક કોઈ ગામમાં એક વૈષ્ણવ ખૂબ પ્રેમ ભાવથી ઠાકોરજીની સેવા કરતી, ઠાડા સ્વરૂપમાં એને આસક્તિ હતી. એક દિવસ કોઈક યાત્રાનો સંઘ આવ્યો અને ખબર પડી કે અહીંયા ગામમાં વૈષ્ણવ છે, તો એની સાથે વૈષ્ણવ પાસે પણ ઠાકોરજી હતી, ઠાકોરજી હતા, તો એ ઠાકોરજીને ઝાંપીજી લઈને ઓલા વૈષ્ણવના ઘરે સેવા પહોંચવા માટે ત્યાં ગયો. વૈષ્ણવને ભગવદ સ્મરણ કર્યા અને કહ્યું કે આપના ઘરે પણ ઠાકોરજી બિરાજી રહ્યા છે? તો કે હા, કે આપ આજ્ઞા આપો તો આપના ઘરે હું મારા ઠાકોરજીની પણ ટહેલ પહોંચી લઉં, સેવા પહોંચું. કે અવશ્ય આપ આવો, લાવ ઝાંપીજી મને પધરાવો, હું ઠાકોરજીને મંગલા ધરાવું છું, આપ અપરસ કરીને આવો. ઠીક છે, ઝાંપીજી ઓલા વૈષ્ણવને પધરાવી અને ઓલા ભાઈ તો સ્નાન માટે ગયા, આપને સ્મરણ થઈ રહ્યું હશે એ પ્રસંગને. અને જ્યારે ઓલા વૈષ્ણવે ઝાંપીજી ખોલી તો એમાં પ્રભુની રીંગણ લીલાનું સ્વરૂપ, લડ્ડુ ગોપાલનું સ્વરૂપ જોયું. અને એ જોઈને બહુ આશ્ચર્યચકિત થઈ ગઈ. શું કામ આશ્ચર્યચકિત થઈ ગઈ? કારણ કે એને આવું સ્વરૂપ ક્યારે જોયું જ નથી. કેમ? કારણ કે જ્યારે શ્રી ગોસાઈજી પાસેથી એને સેવા પધરાવી
पूछ्यू कि जयराज ठाकुर जी ऐसे ही होवे, तो कहा ऐसे ही होवे। दूसरो कोई ठाकुर जी नहीं होवे, तो कह नहीं दूसरो कोई ठाकुर नहीं है, ये एक ही ऐसो ठाकुर है, यही ठाकुर है। तो ये जो ठाड़ा स्वरूप नी, एनु जो स्वरूप एना हृदय मां एना नेत्र मां ए वसेलू, अने ए सिवाय बीजू कोई स्वरूप एने जोयू ज नहीं। अने ज्यां रिंगल लीला नु स्वरूप जोयू, आश्चर्यचकित, अरे आ शुं थई गयुं। लागे छे आ ठंड नो समय छे, आ ठंड मां आ वैष्णव ठाकुर जी नु ध्यान न राखी शक्यो, अने हाथ पग बधा वाका वड़ी गया छे। कारण के अहींया थी लड्डू गोपाल नो हाथ आम छे, रिंगल लीला कुटमन आप चाली रहा छे, तो क्या ठंड ना लीधे आना हाथ पांव वाका वड़ी गया छे। अरे केटलू कोमल स्वरूप छे, केटलू प्रभु ने श्रम पड़ो, आने आटलू पण ख्याल न आव्यो, अने हवे तो ए तेल ने उबट नो लई लईने ठाकुर जी ना श्रीअंग मां चमकी मालिश करवा लागी। हृदय में ताप थाय के प्रभु ना हाथ पग वाका वड़ी गया, केटलो आपने श्रम थयो, मालिश करती जाए करती जाए। प्रभु मन में विचार करियो कि जो उभो नहीं थाव तो आ मने भूखशे नहीं। अने जेम प्रसंग में आपणे दर्शन करीए छीए, ठाकुर जी ए भक्त ना भाव ना अनुरूप जे रिंगण लीला नु जे स्वरूप हतुं ए स्वरूप छोड़ीने ठाड़ा स्वरूप मदन मोहन जी ना स्वरूपे आप उपस्थित थई गया। हवे ए दर्शन करीने वैष्णव एटला आनंदमां, एटली ए राजी थई गई। एनु पण ठाकुर जी मदन मोहन जी ने बंने स्वरूप ने गादीजी उपर पधराव्या, श्रमभोग धराव्यो, अने त्यां एकली वारमां ओला वैष्णव प्रस करीने आव्या। तो के शू समय के बस जो ठाकुर जी ने भोग धराव्या छे, हवे जो टेरो खोलीए आचमन करावीए। टेरो खोल्यो तो शू जोयुं, बे ठाड़ा स्वरूप छे। बोलो वैष्णव के मारा लालन क्यां छे? तो के आ रह्या तमारा लालन, भूली गया। अरे भूल्यो नथी एटले ज कहूं छूं, मारा आ ठाकुर जी नथी। अरे शू वात करो छो वैष्णव जो, आ डाबी बाजू मारा, आ जमणी बाजू तमारा ठाकुर जी छे। नहीं नहीं नहीं, मारा आवा ठाकुर जी नता, मारुं तो रिंगण लीला नु स्वरूप हतुं। अरे भला वैष्णव, ओला हाथ पग ठंडी मां ठाकुर जी ना वाका वड़ी गया, जाबी गया, तो मैं मालिश करी करी ने इने हाथ पग सीधा कर्या छे, जो उभा छे ई छे तारा लाल ठाकुर, ई तारा लालो छे। अरे एवी तो केवी तो उभा थई गया, ना ना तमने मारा लालन गमी गया, तमे चोरी करी। अरे हूं शू काम तारा लालन नी चोरी करू, मारा पोताना माथे ठाकुर जी बिराजे छे आ सुंदर, हूं शू काम करीश। बंने नो आपस नो मीठो क्लेश, मीठो झगड़ो त्यां थयो। अरे जेम प्रसंग में आवे छे के पछी बंने वैष्णव झांपी जी मां ठाकुर जी ने पधराविने अने सीधा गुसाई जी पासे गया, बधी वात करी। गुसाई जी झांपी जी खोली, पूछू कि प्रभु ये आपकी कैसी लीला है, का आपकी इच्छा है? ठाकुर जी हंसते भाई आज्ञा करवे लगे, अरे विठल मैं का करतो, वो वैष्णव तो मुकु इतनो वाने हाथ पांव मेरे घिसवे लग गई, मुकु खड़ो होनो ही पड़ो, नहीं होतो तो मुकु छोड़ती नहीं। ठाकुर जी, ठाकुर जी ना वचन सांभळीने श्री गोसाई जी पण आनंद प्रफुल्लित थई गया। धन्य छे प्रभु आपनी लीला, अने धन्य छे आवा वैष्णवनो भाव, एना भावना लीधे प्रभु आप आ रीतनी प्रभु आप लीला करी रह्या छो। हूँ आपने आपनी लीला ना वखाण करू के ओला वैष्णव ना भाव ने एनी वखाण? हरि बड़े हरिजन बड़े बड़े हरि के दास। एटले ठाकुर जी तो मोटा छे, परंतु जेना आधीन प्रभु थई जाय एवा भक्त एनाथी पण मोटा छे, सविशेष छे। एटले भगवान भक्त ना आधीन थई आप लीला करे छे। जेनो जेवो भाव, आपने ठाकुर जी मां वात्सल्य भाव थी आप एमनी सेवा करो छो, वात्सल्य रस नो आपने अनुभव जतावशे। आपने ठाकुर जी मां सख्य भाव छे, ए सख्य भाव नो आपने अनुभव जतावशे। आपने प्रभु मां माधुर्य भाव छे, चोक्कस तमने माधुर्य रस नो प्रभु अनुभव जतावशे। तमने ठाकुर जी मां स्वामी सेवक भाव छे, तो ए स्वामीपना नो अनुभव चोक्कस तमने प्रभु जतावशे। श्री महाप्रभु जी तो सर्वदा सर्व भावे न भजनियो जानी। अद्भुत श्री महाप्रभु जी श्री गोसाई जी आ परंपरा छे कि इतला बधा सुंदर मधुर भाव, जे भाव थी आपने परिचित छे, ए भाव आपना इष्ट साथे जोड़ी ने सेवा नो क्रम आपने बतावियो छे। मुख्य बात तामस भाव नो मतलब कि जे भक्तना मन में जे भाव छे, भगवान नी हकीकत स्वीकार कर्या वगर पोताना भावनी प्रधानता आपी, एनु नाम छे तामस भाव। तामस लीला अंतर्गत तामस प्रमाण सात अध्याय में बताया गया छे, एक थी चार अध्याय जन्म प्रकरण,
અને પાંચમાંથી સાત અધ્યાય તામસ પ્રમાણ પ્રકરણ. એટલે તમે જો કાઉન્ટિંગ આપણે કરીએ તો એક થી ચાર જન્મ પ્રકરણ થાય, અને પછી પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર, એ સાત અધ્યાય એને તામસ પ્રમાણ પ્રકરણ કહેવાય છે. તામસ ભાવ શું છે આપણે જાણ્યું, હવે તામસ પ્રમાણ શું છે એ વિષયમાં થોડુંક સમજી લઈએ. જેમ ભગવાન બ્રજમાં પધારીને પોતાનું ઐશ્વર્ય, પોતાનું ઈશ્વરત્વ પ્રગટ કર્યું, જેમ છઠ્ઠા દિવસે પૂતનાને આપે મારી, કે પછી બે મહિનામાં સક્તાસુરનો કે તૃણાવર્તનો આપે ઉદ્ધાર કર્યો, યશોદાજીને મોઢામાં બ્રહ્માંડના દર્શન કરાવ્યા, આ બધી લીલાથી શું સ્પષ્ટ થાય છે? ભગવાન એ બતાવી રહ્યા છે કે હું કોઈ સામાન્ય બાલક નથી, કોનું પગ લાગે તો એ શકટ ઉપરથી નીચે છલંગાવીને આવી જાય, એવો કેવો તૃણાવર્ત હશે? કોઈ સાધારણ બાલક કોઈ તૃણાવર્તને મારી શકે? ઠાકોરજી એવો ઉદ્ધાર કર્યો શિલા ઉપર આવીને પડી ગયો. કોણ સાધારણ બાલક કોઈ હોય કે જેના મોઢામાં બ્રહ્માંડના દર્શન થાય? હા, ઠાકોરજી આ બધી લીલા આપીને પોતાના ઈશ્વરત્વના પ્રમાણ આપે છે, કારણ કે જાણે છે કે આ તામસી જીવો છે, એમ સહજતાથી આ સ્વીકાર નહીં કરે, એટલે આ પ્રકારની પરાક્રમ ચેષ્ટા કરીને આ પોતાના ઈશ્વરત્વના પ્રમાણ આપી રહ્યા છે. પછી એ પૂતના છે કે તૃણાવર્ત છે કે સક્તાસુર બ્રહ્માંડના દર્શન આદિ આ જે બધી લીલાઓ છે એને તામસ પ્રમાણ પ્રકરણ, આ સાત અધ્યાય જે છે પ્રમાણ પ્રકરણના છે, પોતાના ઈશ્વરત્વના પ્રમાણ આપે એટલે એને પ્રમાણ પ્રકરણ કહેવાય. પરંતુ ભગવાને તો પ્રમાણ આપ્યા, હવે યશોદાજીને પૂછો કે તમને આ વાત સમજમાં આવી ગઈ, તમે માનો છો કે આ ઈશ્વર છે? યશોદાજીને પૂછવામાં આવે તો યશોદાજી શું કહેશે? ના, યે તો મેરે લાલા કો કોઈ કી નજર લગ ગઈ હૈ, કછુ જાદુ ટોના હો ગયો હૈ, કછુ ભૂત બાધા લગ ગઈ હૈ. એટલે ઓલી પૂતનાએ જયારે ભગવાનને સ્પર્શ કર્યો તો ઠાકોરજીને નજર ઉતારવા માટે ઠાકોરજીને ગૌશાળામાં લઈ ગયા. એની કઈ ભૂત પ્રેત પિશાચાસ્ત્ર યક્ષ રોક્ષ વિનાયકા કોટરા રેવતી જેષ્ઠા પૂતના માતૃકાદય. હવે વિચાર કરો કે જેના નામનું સ્મરણ કરવાથી આસુરી વૃત્તિઓ નષ્ટ થતી હોય એની અંદર કયું આસુરી તત્વ પ્રવેશ કરી શકે? ભગવાન પ્રમાણ આપે છે, પરંતુ યશોદાજી કે ના, આ પ્રમાણ નથી. તો પ્રમાણ શું? તો એ તો કે નહીં, આ તો મારો બાલક છે, આટલા બધા ભક્તો આવે છે ને, આટલા બધા ગોપીજનો આવે છે ને, કોઈ ના કોઈ મારા લાલાની પ્રશંસા કરીને જાય છે. અરે આજ તો તેરો લાલો બડો મોટો લગ રહ્યો હૈ, આજ તો બડો યાને ગહેરો કાજલી આખું લગાયો હોય તેને, આજ તો આખું તેને બડે સુંદર શિકાર, યે ઇતની ઇતની મેરે લાલા કી યે બાતેં કરકે જાવે, જાકે વજે શું કછુ યામે કછુ ગડબડ દિખાઈ દે રહી હૈ, બાકી યે તો મેરો છોટો સો બાલક હૈ. તો સાત અધ્યાય પ્રમાણ અને એના પછીના સાત અધ્યાય પ્રમેય, તામસ પ્રમાણ પ્રકરણ, તામસ પ્રમેય પ્રકરણ. પ્રમેયનો શું મતલબ? પ્રમેય એટલે કે જે યશોદાજીના બ્રજભક્તોના હૃદયમાં જે સ્વરૂપ જે વસેલું છે કે યે તો મેરે સખા હૈ, યે તો મેરે પ્રિયતમ હૈ, આ તો મારો બાલક છે, એ સ્વરૂપ જે વસેલું છે, એ સ્વરૂપ જે બ્રહ્મનું જે વ્યાપક સ્વરૂપ છે એનાથી અલગ છે. જેમ સાધારણ લૌકિક દ્રષ્ટાંત સમજીએ, એક માં એનો દીકરો કેટલો એજ્યુકેટેડ થઈ જાય, કેટલી મોટી પોસ્ટ પર એની જોબ થઈ જાય, એના અંડરમાં કેટલા 25-50 લોકો કામ પણ કરતા હોય, ઓફિસમાં જાય એનું એવું બધું ઐશ્વર્ય હોય એનું ત્યાં, પરંતુ બાળકના માની આગળ એનું બાળક, એનું એ ઐશ્વર્ય એ નથી કામમાં આવતું. એને તો એ જ મમતા જે માને હોય છે બાળક માટે સહજ, તો સહજ એ જ યશોદાજીનો બ્રજભક્તોનો ભાવ છે કે એ ઐશ્વર્ય પ્રભુ જે બતાવવા માંગે છે એને સ્વીકાર કર્યા વગર યશોદાજીના મનમાં વસેલું જે સ્વરૂપ છે એને પ્રમેય પ્રકરણ કહેવાય છે, એટલે એનું નામ છે પ્રમાણ. તો સાત અધ્યાય પ્રમાણ પ્રકરણ, પછીના 12-13-14 એ પ્રક્ષિપ્ત અધ્યાય જેમાં બ્રહ્માજી બધું હરણ કરીને લઈ ગયા ગાય વાછડાનો, જેને લીલા ભેદ કલ્પાંતર કલ્પ ભેદ શ્રી મહાપ્રભુજી બતાવે છે, અને તામસ પ્રમાણ અને પ્રમેય પછી આવે છે સાત અધ્યાયમાં, જ્યાં પ્રમેયમાં આ જે ઠાકોરજીની જે વૃંદાવનની જે લીલા છે, વેણુગીત આદિ જે છે પ્રસંગ, એ બધા પ્રમેય પ્રકરણ અંતર્ગત આવે છે. અને પછી વેણુગીત પછી તામસ સાધન પ્રકરણનો પ્રારંભ થાય છે જે આપણો જ્યાં વિષય છે. અને એ તામસ સાધન
જે પ્રમેયને આપણે સમજ્યા, જે પ્રમાણને આપણે સમજ્યા, હવે એ પ્રમેયને પ્રાપ્ત કરવાના જે સાધન હશે એ પણ તામસ સાધન જ હોય. ભક્તોએ પોતાના ભાવના અનુરૂપ, ભક્ત કહે છે કે જૈસે તુમ કહે રહે હો એસે હમ તુમકો આકે નહીં મિલેંગે, જૈસે હમ કહે વા પ્રકાર સે તુમ આકે હમકો મિલો. એટલે ઠાકોરજીએ નંદ ભવનમાંથી બહાર નીકળીને આ જે માખણ ચોરી આદિ બધી જે લીલાઓ જે કરી છે એ સુકામ કે ભક્તોનો એવો ભાવ છે કે આપ એમના ઘરમાં પધારો, આપ એમનો માખણની ચોરી કરો. એટલે ભગવાન પોતે સાધન કરતા છે. અહીંયા તામસ સાધન પ્રકરણમાં બે લીલાઓ બહુ મુખ્યની છે વૈષ્ણવો, ધ્યાન આપજો. એક તો જે કાત્યાયની વ્રતનો જે પ્રસંગ છે, ચીરહરણ જે લીલા છે, ત્યાં પણ એ તામસ સાધન અંતર્ગત એ લીલાનો પ્રકાર બતાવવામાં આવ્યો છે. અને એક બીજી જે લીલા છે આ ગોવર્ધન લીલા, આ બંને લીલા તામસ સાધન પ્રકરણની બહુ મહત્વની છે. કારણ કે આ બંને લીલાઓમાં સ્વયં ભગવાન સાધન કરી રહ્યા છે. જીવ સાધન કરે, જેમ ગોપીજનો ચીર કાત્યાયની વ્રત જે કર્યો યમુનાજીના તટ ઉપર, અને હેમંતે પ્રથમે માસે, હેમંતના પ્રથમ માસિષ આ માસમાં નંદ ગોપકુમાર ઠાકોરજી એમને પતિ રૂપમાં પ્રાપ્ત થાય એના માટે વાલુકા બનાવે અને વ્રત કરે અને યમુનાજીમાં સ્નાન કરે, બધા સાધન કર્યા. પરંતુ ભગવાન બતાવવા માંગે છે કે હું સાધન સાધ્ય નથી, હું આ પ્રકારથી સાધનોથી પ્રાપ્ત નહીં થાઉં. જેમ ધ્રુવજીના પ્રસંગનું આપ સ્મરણ કરો, જ્યારે ધ્રુવજી એમના ગુરુ નારદજીની એની ઉપર જયારે કૃપા થઈ મધુવનમાં ધ્રુવજી ગયા, 6 માસ એમને કઠોર તપસ્યા કરી, આંખ વાંખ ને પ્રાણાયામ ને અલગ અલગ યોગના માધ્યમથી પ્રભુને પ્રસન્ન કરવાનો પ્રયાસ કર્યો. 2 મહિના, 4 મહિના, 5 મહિના નીકળી ગયા, 6ઠો મહિનો પ્રારંભ થઈ ગયો અને 6ઠા મહિના પ્રારંભ થતા જ હવે તો એમના અંદર તાપ થવા લાગી ગયો કે મારા કેવા એવા કર્મો હશે, એવા કેવા કર્મ બંધન હશે કે 6 મહિના થઈ ગયા હજી સુધી ઠાકોરજી મને દર્શન નથી આપી રહ્યા. એવો તાપ આપને 60 વર્ષના આપણે થઈ જઈએ તોય નથી થતો, જેવો તાપ ધ્રુવજીને કેવળ 6 માસમાં થયો. એટલો તાપ થયો, પોતાના દોષનો વિચાર કરવા લાગી ગયા. હા, અને કહેવાય છે કે કૃપા ભઈ તબ જાનીએ જબ દીખે અપને દોષ. અને હવે ઠાકોરજીની એની ઉપર કૃપા થઈ, પ્રભુએ જોયું કે હવે જ્યાં ધ્રુવજીના આંખોમાંથી વિરહના તાપના અશ્રુ એમના કપોળ ઉપર આવી ગયા છે અને એ અશ્રુબિંદુ જયારે નીચે ધરાવ ઉપર પડ્યા ત્યાં જ ચતુર્ભુજ સ્વરૂપથી પ્રભુ નારાયણ ભગવાન પ્રગટ થઈ. તમે રાસપંચાધ્યાયની કથા લઈને ગોપીજનો જે 19 શ્લોકોમાં જે ઠાકોરજીનું ગીત ગાયું, પ્રભુને સ્મરણ કર્યું, વન વન ભટકી રહી છે તન્મય અવસ્થામાં પ્રાપ્ત થઈને, લતાઓને પૂછે છે, પત્રોને પૂછે છે, પશુ પંખીઓને પૂછે છે, કારણ કે એ ઠાકોરજીની લીલારૂપ આખું બ્રજ આદિદૈવિક સ્વરૂપ છે. બ્રજના પશુ પંખી વૃક્ષ એ બધું આદિદૈવિક સ્વરૂપ છે. અને એ ગોપીજનો જે શ્રુતિ રૂપા છે એ ગોપીજનો કહી રહી છે, એ કોઈ સામાન્ય દેહધારી સ્ત્રીઓ નથી. ગોપીજનો કહે એટલે એ પ્રમાણરૂપ છે, કારણ કે શ્રુતિ રૂપા ગોપીજનો છે. વેણુગીતના અંતર્ગત એ જ આદિદૈવિક ઋષિ ગિરિરાજના, એ જ આદિદૈવિક શ્રી યમુનાજીના દર્શન કરી રહ્યા છે, એ જ આદિદૈવિક પશુ પંખીઓના દર્શન કરીને એ ગોપીઓએ વેણુગીત ગાય. તો એ આદિદૈવિક ભાવ જાણીને આજે આપણે બ્રજમાં જઈએ તો આપણને આદિ ભૌતિક દ્રષ્ટિ દેખાય છે, યા આધ્યાત્મિક ક્યાંક ભાવ આવી જાય છે. એટલે મહાત્મા ધ્યાનમાં રાખીને આપણે બ્રજમાં જઈએ ને ત્યાં જઈને પણ ક્યાંક ઘણી વખત દોષ દ્રષ્ટિ આપણી અંદર આવી જતી હોય છે. પરંતુ ગોપીજનોની જે દ્રષ્ટિ છે એ આદિદૈવિક દ્રષ્ટિ છે. ગિરાજીનું શું સ્વરૂપ છે, શ્રી યમુનાજીનું શું સ્વરૂપ બતાવ્યું આદિદૈવિક, પશુ પંખી મોર બધુંનું આદિદૈવિક સ્વરૂપે એ વેણુગીતમાં વર્ણન કર્યું. અને જયારે આ ગોપી ગીતના અંતર્ગત જયારે ભટકી રહી હતી પ્રભુને શોધવા માટે, પ્રભુ પ્રગટ ન થયા, અંતમાં શું થયું, રુરુદહ સ્વસ્વરમ રાજન કૃષ્ણ દર્શન લાલ સાહા, બધી ગોપીજનો શ્યમનાજીના તટ ઉપર આવીને શ્યમનાજીની પાસે બેસીને વિનંતી કરી, હે નાથ, હે સખી, મોહે મોહન લાલ મિલાવે, સખી મોહે મોહન લાલ મિલાવે.
કારણ કે હે સખી શ્રી યમુનાજીને કહી રહ્યા છે કે તારી કૃપા તારા સાનિધ્યમાં અમને વચન આપ્યું હતું કાત્યાયની વ્રતમાં, આપની કૃપા થઈ હતી, હવે આપ જ કૃપા કરો અમને ઠાકોરજીને મેળવી આપો. જયારે ગોપીજનો નિસ્સાધન થઈ ગઈ, જ્યાર સુધી વનવન ભટકી રહી હતી ત્યારે ઠાકોરજી પ્રગટ ન થયા, પરંતુ જયારે એક જગ્યાએ સ્થિત થઈને વિરહ તાપમાં રુરુદહ રડવા લાગી ગઈ ત્યારે એમને નિસ્સાધનતા જોઈને સાક્ષાત મનમથ મનમથ તાસામ આવિરમુચ્છોરી સ્વયમાન મુખાંબુજ, સાક્ષાત મન્મથ કોટી કંદર્પ લાવણ્ય સ્વરૂપ એ ગોપીજનોના મંડલમાં પ્રગટ થઈ ગયું. તો આ બધી લીલાઓ આપણને એ જ બતાવે છે કે પ્રભુ નિસ્સાધન જનોદ્ધાર કરણ પ્રગટીકૃત, નિસ્સાધન જીવોને એની ઉપર કૃપા કરવા માટે આપ પ્રગટ થયા છે. કારણ કે સાધન ઓર નહીં આ કલી મેં જાસું હોત નિવેરો, જીવનું કલ્યાણ કરવાના જે જ્ઞાન માર્ગ કે કર્મ માર્ગ જે સાધન છે એ બધા સાધનો બહુ ક્લિષ્ટ બહુ કઠિન છે, સરળ નથી. એટલે સુરદાસજી પણ કહ્યું કે સાધન ઓર નહીં આ કલી મેં, જો પોતાનું આત્મ કલ્યાણ કરવું હોય વૈષ્ણવો તો અન્ય બધા સાધન તજી, કેવલ અને કેવલ શ્રી વલ્લભ નખચંદ્ર છટાબીન સબ જગમાં જ અંધેરો. જ્યાર સુધી શ્રી વલ્લભની કૃપા, શ્રી વલ્લભ ચરણ કમલની કૃપા આપણી ઉપર નહીં થાય ત્યાર સુધી બધી જગ્યાએ અંધારું જ છે, તમને પ્રકાશ નહીં મળે. શ્રી વલ્લભ નખચંદ્ર છટાબીન સબ જગમાં જ અંધેરો, દ્રઢઈન ચરણન કેરો ભરો. તો સાધન નિસ્સાધન જીવો માટે આ અવતરિત થાય છે. પુષ્ટિ ભક્તિ માર્ગ એ નિસ્સાધનતાનો માર્ગ છે. ત્યાં જયારે ધ્રુવજી તપ કરતા હતા ત્યારે પણ ભગવાને એમને કહ્યું કે અરે ધ્રુવ, તને શું લાગે છે કે આ તપ થી કે યજ્ઞ થી કે આ બધાથી હું પ્રસન્ન થાઉ છું કે ના? હું તો વાટ જોતો હતો કે ક્યારે તારા આંખમાંથી મારા વિરહના અશ્રુપાત થાય. અને જયારે ધ્રુવજીના આંખમાંથી અશ્રુપાત જોયા ભગવાન પ્રગટ થઈ ગયા. ભક્તના ભાવના અનુરૂપ કહેવાય છે ને કે કોઈ કોઈ રોતા હે ભાવ સે, કોઈ રોતા હે અભાવ સે, ઓર કોઈ રોતા હે સ્વભાવ સે. સંસારી જીવ સંસારી વસ્તુના અભાવમાં રડે છે, ભક્ત વૈષ્ણવજન ભક્ત ઠાકોરજીના ભાવમાં રડતા હોય છે. અને પ્રભુ જયારે એ ભક્તોના વિરહ તાપને જુએ છે ત્યારે આપ પણ પોતાના સ્વભાવ વશ રડવા લાગી જાય છે. યે યથા માં પ્રપદ્યંતે તાં સદૈવ ભજા. એ નિસાધનતા આપણે પણ જે પણ સેવા કરીએ છીએ વૈષ્ણવો, જે પણ આપ સત્સંગ કરો છો, ઘરમાં આપના ઠાકોરજી બિરાજી રહ્યા છે, જે પણ મિશ્રી કે રંચક જે પણ આપ બધા સેવા કરતા હો, એ સેવા કરવા બાદ પણ ઠાકોરજીને એ વિનંતી કરવી જોઈએ કે હે નાથ, આપને પ્રસન્નતા થાય એવા એક પણ મેં સાધન કર્યા નથી, આપ જ કૃપા કરીને મને બતાવો કે હું શું કરું આપના માટે, મેં એસે કોનસી મેં ક્રિયા કરું, હું શું એવું કરું કે જેનાથી આપ પ્રસન્ન થાવ. બધું સમર્પણ કર્યા બાદ નિસાધનતાનો એવો મતલબ નથી કે પછી કોઈ સાધનનો મતલબ જ નથી તો પછી સેવાનો એ મતલબ નહીં ને સત્સંગનો એ મતલબ નહીં, ના એ અર્થમાં નિસાધનતા નહીં. બધા સાધન કર્યા બાદ જેમ ઠાકોરજીને સર્વ વસ્તુ સમર્પણ કર્યા પછી ઠાકોરજીને વિનંતી કરીએ, હે નાથ આપ કૃપા કરીને બતાવો કે હું શું કરું કે જેનાથી આપને પ્રસન્નતા થાય, આપને સુખ પહોંચે એવું કોઈ પણ મેં સાધન કર્યું નથી, આપી કૃપા કરે. આ જે ભાવ છે આપણો જે દૈન્ય ભાવ એનું નામ છે નિસાધન, નિસાધન. તો ગોપીજનો કાત્યાયની વ્રતમાં નિસાધન એ જીવો એની ઉપર આપે કૃપા કરી, અને ગોવર્ધન લીલામાં આપે સ્વયં સાધન કર્યું. તો એ તામસ સાધન પ્રકરણ અંતર્ગત આ બે પ્રમુખ મુખ્ય લીલાઓ શ્રી આચાર્યજી આપણને સમજાવે છે કે ભગવાન સ્વયં સાધન કરતા છે, પોતાના સાધનપણાનું ક્યારે અભિમાન ન હોવું જોઈએ. આપણે જે પણ સેવા કરીએ, આપણું શ્રીજી મંદિર છે, તન મન ધનથી આપણે બધા વૈષ્ણવો જોડાતા હોય છે, આટલા સુંદર સુંદર આપ મનોરથો કરો છો કે આટલા બધા આયોજનો કરો છો, જે પણ વૈષ્ણવો એમાં મનોરથી પણ થતા હોય, પરંતુ ભાવ આપણો એ જ રાખવો કે નહીં હું કરવા વાળો નથી, ઠાકોરજી મારી પાસે કરાવી રહ્યા છે, હું શું કરી શકું. બાકી એ અભિમાન આવી જાય કે નહીં હું આ મનોરથી થયો, આ મેં કર્યું, આ કર્યું મેં સાધન, તો પછી આ સાધનનો અભિમાન એનાથી જીવ પદભ્રષ્ટ થઈ જાય છે.
જયારે કંઈક આપણે કર્યું એનું અભિમાન આપણી અંદર આવી જાય તો એ જીવ સાધન ભ્રષ્ટ થઈ જાય છે. એટલે જયારે પણ આપણે ધનનો વિનિયોગ કરીએ, આપણી સેવા ઇન્દ્રિયોનો વિનિયોગ કરીએ, પ્રભુ આપ જ પ્રેરણા કરવા વાળો છો, હું શું કરું. જેમ રહીમનજી નો પ્રસંગ આવે છે, એટલું દાન દેતા, એટલું દાન આપતા, દાન આપે ને હાથ આમ ઉપર હોય, દાન આપે અને માથું નજર નીચે. એકવાર એના મિત્રે પૂછ્યું કે શીખે કહા નવાબ જો દેની એસી દેન, જ્યો જ્યો કર ઉપર ચડે ત્યો વિધ નીચે ને. અરે ભાઈ, આવું દાન આપતા તમે ક્યાંથી શીખ્યા? તમારા હાથ ઉપર હોય છે દાન આપવા માટે, કારણ કે આપવા વાળાનો હાથ ઉપર હોય, લેવા વાળાનો નીચે હોય. તમારા હાથ ઉપર છે પણ તમારી દ્રષ્ટિ નીચી છે, માથું નીચે છે, એનું શું કારણ? આવું દાન આપતા ક્યાંથી તમે શીખ્યા? રહીમનજી કહે છે કે ભૈયા આવી વાત નથી, દેને વાલા ઓર હે જો દેતા દિન રેન, દેને વાલા ઓર હે જો દેતા દિન રેન, લેકિન લોગ ભરમ મુજ પર કરે યાવિદ નીચે ને. મને બહુ સંકોચ થાય છે, મને મને બહુ શરમ આવે છે, લોકો મારી પ્રશંસા કરે છે, બહુ આમને દાન આપ્યું, બહુ આમને દાન આપ્યું, લેકિન હું શું આપવા વાળો છું? દેને વાલા ઓર હે જો દેતા દિન રેન, એ આપે છે, એ કરવા વાળો છે, પરંતુ લોક મારી વાહ વાહ કરતા જાય છે ને, એનાથી એ સાંભળીને મારું માથું શરમથી નીચે ઝૂકી જાય છે, કારણ કે હું કઈ આમાં કરવા વાળો નથી. લોક ભરમ મુજ પર કરે, એ વાત હે નિસાધન. એટલે બહુ સાવધાની આપણે શ્રીજી મંદિર તન મન ધન થી આપણે એમાં જોડાઈએ, પરંતુ એ ઠાકોરજીની કૃપા રૂપ માનીને કે ઠાકોરજી મને પ્રેરણા કરી રહ્યા છે, જે માટે હું આ વિનિયોગ કરી રહ્યો છું. ભાગ્યશાળી છે બધા વૈષ્ણવો કે જે શ્રીજી મંદિર અને એની મનોરથ અને આ બધા કાર્યક્રમોમાં પોતાનું અલૌકિક ધન સંપત્તિ નો બધો વિનિયોગ કરે છે. ઠાકોરજીની એ જીવો ઉપર મહદ કૃપા હું માનું છું. તો મુખ્ય વાત, જે કરતા કાર્યતા શ્રી હરિહી, એ ભાવ વૈષ્ણવ હૃદયમાં સદા સ્થિત રહેવું જોઈએ. અને એ જ આ જે પ્રમુખ જે મુખ્ય લીલાઓ છે, તામસ સાધન, ગોવર્ધન લીલા, ચિરહરણ પ્રસંગ નો એ મુખ્ય લીલા. ચિરહરણના પ્રસંગમાં પણ ભગવાન સામેથી ચાલીને પધાર્યા, વસ્ત્રોનું હરણ કર્યું, અને એ જે પ્રસંગ આવે છે આપણો એ વિષય નથી, એટલે એને ડિટેલમાં નથી જવું, પરંતુ ત્યાં ભગવાને સામેથી પધારીને પોતાએ સાધન સિદ્ધ કરાવ્યા છે. એટલે ભગવાન અને ગોવર્ધન લીલામાં પણ જુઓ, સામે ચાલીને આપે અંકુટનો ગોવર્ધન યાગનો પ્રકાર બતાવ્યો, અને શિગ્રરાજ ધારણ કરીને પોતે ભક્તોને નિરોધ સિદ્ધ કરાવ્યો છે. મુખ્ય આ જે ગોવર્ધન લીલા જે વૈષ્ણવો છે, એ મુખ્ય પ્રકારથી ભક્તોને નિરોધ સિદ્ધ કરાવવા માટેની આ પ્રમુખ મુખ્ય લીલા છે. આપણા બધાનું મુખ્ય ફળ એ જ છે કે નિરોધની પ્રાપ્તિ, નિરોધ આપણને સિદ્ધ થાય. નિરોધ જેની વ્યાખ્યા શ્રી આચાર્યજી આપણને સમજાવી છે કે પ્રપંચ વિસ્મૃતિ પૂર્વિકા ભગવદા શક્તિ ઇતિ નિરોધ, પ્રપંચનું વિસ્મરણ, સંસારનું વિસ્મરણ અને ભગવદ આસક્તિ, આ બે વસ્તુઓ નિરોધ માટે આવશ્યક છે. કારણ કે પ્રપંચનું જગતનું વિસ્મરણ કદાચ ધ્યાન યા યોગથી થઈ શકે, કોઈ ધ્યાનમાં બેસે તો પ્રપંચનું વિસ્મરણ થઈ જાય, પરંતુ શું એને નિરોધ કહેવાશે? શ્રી આચાર્યજી કહે છે કે ના, નિરોધ કિસકો કહેંગે? ભગવદ આસક્તિ ઇતિ નિરોધ. સંસારનું વિસ્મરણ સાથે ઠાકુરજીમાં આસક્તિ થવી, પ્રીતિ થવી, એનું નામ છે નિરોધ. તો નિરોધ એક સાધ્યરૂપ નિરોધ છે, એક સાધનરૂપ નિરોધ છે. અવતાર કાલમાં ભગવાન પોતે સાધન કરીને ભક્તોને નિરોધ સિદ્ધ કરાવે છે. આપણે જે સમય કાલમાં જીવી રહ્યા છે, જ્યાં સાક્ષાત સ્વરૂપથી આપણને ઈશ્વરના દર્શન નથી થતા, જેને અનવતાર કાલ કહેવાય છે, ત્યાં કંઈક આપણે સાધનો આપણે કરવા પડશે. પરંતુ શ્રી આચાર્યજી દ્વારા બતાવેલા જે સાધનો, એ અન્ય માર્ગના બતાવેલા સાધનોથી ભિન્ન છે. અન્ય મર્યાદા માર્ગના સાધનો જેવા જડ નથી, એ ભેદ છે. કોઈ એમ વિચારે કે આપણે પણ કંઈક સાધન કરવા પડશે, તો પુષ્ટિ અને મર્યાદામાં ભેદ શું રહ્યો? પરંતુ આપણા જે શ્રી મહાપ્રભુજીએ સાધન જે બતાવ્યા છે, એ મર્યાદા માર્ગના સાધનોથી કંઈક ભેદ છે. જપ તપ તીર્થ નેમ ધર્મ વ્રત
मेरे शिवल्लभ प्रभु को नाम। અહીંયા જે મર્યાદા માર્ગમાં અન્ય જપ તપ વ્રત આદિ જે અમુક અલગ અલગ સાધનો છે, પરંતુ અહીંયા તો સાધન કેવલ અને કેવલ શ્રી ઠાકોરજીના ચરણારવિંદ છે। હોય તો ભરોસો શ્રી વલ્લભ હી કો ભારી, ભરોસો શ્રી વલ્લભ હી કો ભારી। તો એ સાધન ભેદ છે। શું સાધન છે આપણા શ્રી આચાર્યજી બતાવ્યું, સેવાયાં વા કથાયાં વા યસ્યાસક્તિ દૃઢા ભવેત। આ જે આપણે સત્સંગ કરી રહ્યા છીએ, ઠાકોરજીની ઘરમાં જે આપણે સેવા કરી રહ્યા છીએ, એ સેવા, એ સત્સંગ, એ બધું સાધનનું એક અંગ છે। અને હવે આ બધા સાધનો ઓલા જળ જેવા સાધનો નથી। મર્યાદા માર્ગમાં અમુક વ્રત કરવાનું હોય, શરીરને ક્યાંક કષ્ટ આપવાની વાત છે, અમુક કઈક અનુષ્ઠાન, અમુક કઈ વ્રત, અલગ પ્રકારનો કઈક જપ, એનાથી આદિ પ્રાપ્તિ થાય। પરંતુ આપણે ત્યાં તો શ્રી ઠાકોરજીના ચરણ કમલમાં બધા ચિહ્નો બિરાજમાન છે, અને જ્યારે આપણે એમના ચરણ સ્પર્શ એમની સેવા કરીએ છીએ તો પ્રભુ બધી વસ્તુઓનું દાન આપવા વાળા છે। એટલે તો વૃત્રાસુરે પણ નનાક પૃષ્ઠમ ન ચ પારમેષ્ઠમ ન સાર્વભૌમમ ન રસાધિપત્યમ ન યોગ સિદ્ધિર ન પુનર્ભવમ વા। પ્રભુ જયારે સાક્ષાત આનંદ કંદ ધર્મી સ્વરૂપ આપ મારા સામે બિરાજમાન છો, મને દર્શન આપી રહ્યા છો, તો પછી હું બીજો અર્થ શું માંગુ, બીજી વસ્તુ હું શું કામ માંગી શકું। અંતર્યામી સમસ્તાનામ, પ્રભુ બધું અંતરનો જાણે જ છે। એટલે ઠાકોરજી પાસે કોઈ પણ પ્રકારની કઈ યાચના માંગવાની અપેક્ષા રહેતી જ નથી। ઠાકોરજી એના કૃપા બલથી, પોતાના સાધન બલથી સમય ઉપર એ સિદ્ધ કરશે જ, એ વિશ્વાસ રાખો। આપણા બધા કાર્ય પછી એ લૌકિક હોય, કોઈ પણ કાર્ય કેમ ન હોય, બધું પ્રભુની ઈચ્છાથી સંપૂર્ણ થશે, પરંતુ એ આપણા સમય ઉપર નહીં થાય, ઠાકોરજી એના સમય ઉપર એ કાર્ય સંપન્ન કરશે। તકલીફ લડાઈ ત્યાં થઈ જાય છે કે હું જે ચાહું છું મારા સમય ઉપર થઈ જાય, હમણાં હમણાં આ થઈ જાય, લડાઈ ત્યાં થઈ જાય છે। પરંતુ આપણા આચાર્ય બતાવ્યું છે, ચોક્કસ તું કરશે, ઠાકોરજી ઉપર વિશ્વાસ રાખ, પણ તારા સમય ઉપર નહીં કરે, એના સમય ઉપર કરશે। પ્રભુ સ્વતંત્ર છે, એના ઉપર છો કહેવાનો મુખ્ય ઉદ્દેશ્ય પ્રિયજનો, આપણા જે સાધન સેવા, એ સાધન રૂપ પણ છે અને સેવા ફલ રૂપ પણ છે। તો સાધ્ય રૂપ નિરોધ અને સાધન રૂપ નિરોધ, અવતાર કાળમાં ભગવાને પોતાના સ્વરૂપ બલથી આ ગોવર્ધન લીલાના માધ્યમથી આ નિરોધ સિદ્ધ કરાવવા માટે આ લીલા કરી છે। અહીંયા એક પ્રશ્ન થઈ શકે, શ્રી આચાર્યજી સુબોધનીજી અંતર્ગત ખૂબ સુંદર ભાવ બતાવ્યો છે। જો અહીંયા 22-28 અધ્યાય જે છે એ સાધન પ્રકરણના છે, દશમ સ્કંધ અંતર્ગત, અને એ 7 અધ્યાયોમાંથી આ ગોવર્ધન લીલાનો પ્રસંગ આવે છે। શ્રી આચાર્યજી આજ્ઞા કરે છે કે ભગવાન જો ઈચ્છા રાખે, ભગવાન જો ચાહતે, તો વો આપ જન્મ, જ્યારે બ્રજમાં આપનું પ્રાગટ્ય થયું, જન્મની સાથે જ બધા ભક્તોને નિરોધ સિદ્ધ કરાવી શકત। એ તો કરતું અકરતું મંદ થા કરતું, આપ ચાહે વો કર સકતે હૈ, ચાહે સો હી કરે, લેકિન આપે આવું ન કર્યું, શું કામ। શ્રી આચાર્યજી અહીંયા આ ગોવર્ધન લીલાના પ્રસંગમાં આપ સુબોધનીજીમાં લખી રહ્યા છે, શનૈ શનૈહિ નિરોધમ કર્તુમ ઈચ્છા નત્વૈક દેવ સર્વ પ્રકારંતમ કર્તુમ તથા સતી લીલા રસો નસ્થાદતમ ઇદ્વતિ નૈતત કરણમ ઇતિ। ચીરકાલ વર્તમાનતા ઓદક શત્રુ પ્રત્યયેન જ્ઞાપ્યતે ઇત્યાદિ। ઠાકોરજીને મુખ્ય બ્રજમાં આપને જે સાધન કરવાના છે એ ભક્તોને નિરોધ કરાવવા માટેના જ બધા સાધનો છે, પરંતુ એ નિરોધ કઈ રીતે સિદ્ધ કરાવવો છે શ્રી આચાર્યજી બતાવી રહ્યા છે, શનૈ શનૈહિ નિરોધમ કરતું ઈચ્છા। ઠાકોરજીની ઈચ્છા એવી છે કે ધીરે ધીરે ભક્તોને નિરોધ સિદ્ધ કરાવીએ કે જેનાથી લીલા થઈ શકે, લીલાનો વિસ્તાર થઈ શકે। જો પ્રાગટ્યની સાથે જ બધાને જો સ્વરૂપથી જ લીલા સિદ્ધ નિરોધ સિદ્ધ કરાવી દે, તો પછી લીલા કઈ રીતે થાય, આનંદ કઈ રીતે થાય, રસનો અનુભવ કઈ રીતે થાય,
धीरे धीरे, जैसे दूध में चावल को डाल देते हो और फिर धीमी आंच पे उसको उबालने के लिए रख दो और फिर वो धीरे धीरे उबलते उबलते एवो उबले अने चावल चोखा ए पाकी जाए अने सुंदर एमा खांड पधराओ अने सुंदर खीर थी जाए सिद्ध, ठाकुर जी ने अंगीकार करावीए। तो ये शनै शनै नो जे आनंद छे ए धीरे धीरे जे पाके छे, जे चावल ए दूध मां पाके, एटले आ जे लीला जे ठाकुर जी करी रह्या छे विस्तार, पछी पाछु पोतानी जेम ब्रह्मांडना दर्शन कराव्या, पाछु आवरण वैष्णवी माया लावी दीधा जेम प्रसंगमां आवे छे, तो धीरे धीरे बेलेंस बनावी लीला विस्तार करवा माटे। एटला माटे तो श्रुतिओ वेदो पण कहे छे एकांते न रमयते, એટલા માટે ઠાકોરજી બેની ઈચ્છા કરે, કારણ કે એકમાં આનંદ રસનો અનુભવ ન થઈ શકે। ઠાકોરજી પોતાનામાં જે રહેલો જે આનંદ જે રસ છે એ આનંદ રસને કઈ રીતે પાન કરશે, કઈ રીતે પાન કરી શકાય? જેમ કોઈ એક ઘડામાં જલ પાત્ર કઈ ભરેલું છે, રસ ભરેલું છે, હવે એ ઘડામાંથી રસને પાન કરવું હોય તો ઘડું આમ સીધું એમને પાન થોડે થાય, સૌથી પહેલા એને કઈક પાત્રમાં એ રસને એ પ્રવાહને એ જલને કાઢવો પડશે, અને એ પછી પાત્રના માધ્યમથી ગ્લાસ હોય કપ હોય પછી એનાથી તમે જલને પાન કરી શકો। ડાયરેક્ટ ઘડામાંથી એનું પાન થોડે થાય છે, ઠાકુરજી રસ સ્વરૂપ છે, રસાણા આનંદો ભવતી, આપ જે આનંદ સ્વરૂપ છે એ આનંદનો પોતે જ અનુભવ કરવા માટે આપ શું કરે છે, આપ એ પોતાના રસને બીજા સ્વરૂપમાં સ્થાપિત કરે છે અને એની સાથે લીલા કરીને પોતાના જ રસ આનંદનો આપ અનુભવ કરે છે। શુકદેવજીએ બહુ સુંદર વાત કરી છે, જ્યારે આ કથાનું શ્રવણ પરીક્ષિતજીને કરાવી રહ્યા છે એ સમયમાં જયારે વિનંતી પરીક્ષિતજીએ કરી કે મને કથા શ્રવણની ઈચ્છા છે, ત્યારે શ્રી આચાર્યજી એ પ્રસંગમાં એ શ્લોકમાં બહુ સુંદર સુબોધનીજી લખી છે કે શુકદેવજી કહે છે કે હવે જે આનંદ કથાનો મેં જે પાન કર્યો છે મારા પિતાના દ્વારા, અને જે કથા અમૃતનો આનંદ મારા અંદર છે, હવે એ પુનઃ આનંદનો અનુભવ કરવા માટે એ આનંદ એ કથા અમૃતને હું તારી અંદર સ્થાપિત કરીશ, અને તારી અંદર સ્થાપિત કરીને એ કથા અમૃતનું હું ફરીથી પાન કરીશ। એટલે પરીક્ષિત શુકદેવજી કેવલ એનો ભાવ પરીક્ષિતને કથા સંભળાવવાનો નથી, પરંતુ શુકદેવજીનો જે ભાવ છે કે પરીક્ષિતજીના માધ્યમથી એ કથા રસનો આનંદ એ પોતે પ્રાપ્ત કરશે। આ જે ભાવ છે, વિચાર કેટલો સુંદર આ ગહન ભાવ છે, એટલે શ્રી ઠાકોરજી પણ એક થી જ બે થયા, બે થી અનંત રૂપ નામ વિભેદના આ જે બધી લીલાઓ આપે કરી છે, શું કામ? કારણ કે આપ આનંદનો સમૂહ છે, રસના સમૂહ છે, અને એ રસનો રૂપ નામ વિભેદ એને અલગ અલગ જગ્યાએ સ્થાપિત કરીને થોડાક થોડાક પોતાના અંશ રૂપમાં પૂર્ણાનંદ તો આપની અંદર જ છે, પરંતુ થોડા થોડા સૂક્ષ્મ આનંદ આપણને, ધ્યાન આપજો, સંસારના વ્યક્તિમાં સંસારની વસ્તુઓમાં જે આનંદનો જે રસનો અનુભવ થઈ રહ્યો છે એ ભગવાનનો જે આનંદ છે એ આનંદની એક કણિકા રંચક માત્ર છે। જે વ્યક્તિથી આપણને આનંદ આવી રહ્યો છે, કારણ કે એ બ્રહ્મનો આનંદનો અંશ છે, એટલા માટે એ વ્યક્તિથી આપણને આનંદ આવે છે, કે વસ્તુમાંથી આપણને આનંદ આવી રહ્યો છે, શું કામ આનંદ આવે છે એમાંથી? કારણ કે એ આનંદ સ્વરૂપમાંથી પ્રગટ થયા છે। એટલે આપણને પતિમાં આનંદ આવે છે, પત્નીમાં આનંદ આવે છે, પુત્રમાં આનંદ આવે છે, પરંતુ યાદ રાખજો ઠાકોરજીએ લીલા એવી કરી છે, પોતાનો આનંદ તો પાન કરવા માટે આપે આનંદ બીજાની અંદર પધરાવ્યું છે, પરંતુ પૂર્ણાનંદ નહીં, રંચક અનુભવ। એટલા માટે જ શું થાય છે, જે પતિ જે પત્ની જે પુત્ર થી આનંદ આપણને મળે છે, પાછા થોડા સમયમાં એનાથી દુઃખનો પણ અનુભવ થવા લાગી જાય છે, એનાથી જ આપણે હર્ટ થતા હોઈએ છીએ। આપણને પાડોશી આપણને હર્ટ નથી કરતો, આપણા સ્વજનો, આપણા મિત્રો, આપણા અહેમતા મમતા જેમાં જોડાયેલી છે એમની વાતોથી, એમના વ્યવહારથી આપણે હર્ટ થઈએ છીએ, એનાથી આપણને મનમાં ખેદ દુઃખનો અનુભવ થાય છે। તો આ વસ્તુ એક સમજી લેવી જોઈએ કે જે સંસારમાં જે આનંદ મળી રહ્યો છે એ બ્રહ્મના આનંદનું એક કણિકા, એક રંચક માત્ર છે। તો વિચાર એ રીતે કરવો જોઈએ કે જો આ વ્યક્તિમાં કે આ વસ્તુમાં એના સેવનથી, એના સંસર્ગથી આ આનંદ મળતો હોય,
તો જે પૂર્ણાનંદ છે જેનો આ રંચક અનુભવ મને આમાં થઈ રહ્યો છે, તો જયારે હું પૂર્ણાનંદમાં પૂરી મારી પ્રીતિ જોડું તો પછી એનાથી મને કેટલો આનંદ મળશે. પૂર્ણાનંદો હરિસ્તસ્માત કૃષ્ણ એવ ગતિર મમ. શ્યાચાર્યજી આજ્ઞા કરે છે કે પૂર્ણાનંદ તો કેવલ અને કેવલ શ્રી કૃષ્ણ સ્વયં છે, અને બાકી બધા જે આનંદ છે કે ક્યાંક ને ક્યાંક ગણિત આનંદ એને કહેવાય છે, એના આનંદની ગણના થઈ શકે પરંતુ પૂર્ણ શ્રી કૃષ્ણના આનંદની ગણના ન થઈ શકે. તૃતીય સ્કંદ અંતર્ગત બહુ સુંદર પ્રસંગ એક આવે છે કે જ્યારે દેવહૂતિજીનો જે વિવાહ થયો અને જે મનુ સતરૂપાના જે એમની જે પુત્રી છે કર્દમ ઋષિ સાથે આમનો વિવાહ થયો દેવહૂતિજીનો, ને એવો પ્રસંગ આવે છે કે જ્યારે ઋષિએ એમની પત્ની એમના લગ્ન જયારે થયા તો જયારે પત્નીને જોયા એટલા સુંદર હતા તો એ સુંદર જો એમની સુંદરતા જોઈને એમને સમાધિ લાગી ગઈ. કેટલાય વર્ષોની શું સમાધિ લાગી ગઈ, કયો ભાવ એમના અંદર જાગૃત થયો કે જો આ આટલી સુંદર છે તો પછી આને બનાવવા વાળો એ કેટલો સુંદર હશે, એ કેટલો સુંદર હશે. જેસે રસખાનજીનો પ્રસંગ લો, બાળકમાં આસક્તિ હતી, જયારે વૈષ્ણવ પાસેથી સાંભળ્યું કે જો જેવી પ્રીતિ આ રસખાનજીને આ બાળકમાં છે જો એવી પ્રીતિ શ્રીનાથજીમાં થઈ જાય તો પછી એ જીવનો બેડો પાર થઈ જાય. આ શબ્દ એમને સાંભળી લીધા અને એની જે પ્રીતની જે દિશા હતી, પ્રેમની જે દિશા હતી, એ દિશા ડાયવર્ટ થઈ ગઈ, પરિવર્તિત થઈ ગઈ. ક્યાં? શ્રીજી તરફ, કૃષ્ણ તરફ. કૃષ્ણ એ ગતિ આપણે બસ એ જ ડાયવર્ટ કરવાની આપણે આવશ્યકતા છે. આ સત્સંગ શું કામ છે કે જે પ્રેમ પછી એ એ એ વસ્તુમાં કે એ વ્યક્તિમાં આપણે ખોવાઈ જતા હોઈએ છીએ, પરંતુ આ સત્સંગના માધ્યમથી આપણે યાદ રાખવાનું છે કે ભાઈ આમાં જે આનંદ છે એ તો રંચક છે અને થોડાક સમય માટે મળશે, એના કરતા જ્યાં શાશ્વત પૂર્ણાનંદ છે એ પ્રીતિને હું ત્યાં ન લઈ જઉં, એ તરફ ન વાળી લઉં. એટલે આ સત્સંગ શું છે? એક માધ્યમ છે. આપણે પ્રેમને કેવળ દિશા આપવાનું છે. એટલે કહ્યું ને કે પુષ્ટિ માર્ગ કઈ છોડવાનો માર્ગ નથી, પુષ્ટિ માર્ગ જોડવાનો માર્ગ છે. બધું કૃષ્ણમાં જોડવાનું છે, આપણે ત્યાં ત્યાગ છોડવું નથી. શ્યાચાર્યજી તો ગ્રહસ્થિત્વા સ્વધર્મતઃ, ઘરમાં રહીને ઠાકોરજીની સેવા કરો. હવે ઘરમાં રહીશું તો પછી ઘરના સંસારથી પણ આપણે બંધાયેલા છીએ, પરંતુ એટલે જ ગ્રહસ્થિત્વાથી સાથે બસ જે પણ છે સર્વ વસ્તુ સમર્પણમ, એ પ્રીતિ ઠાકોરજીમાં જોડવાની વાત છે. તો મુખ્ય વાત જે જગતમાં રહેલો જે આનંદ, એ આનંદનો એક રંચક ઠાકોરજીના અંશ રૂપ છે. તો પ્રભુ આ જે લીલા છે શનૈ શનૈ, એટલે શ્રી ઠાકોરજીની આયુ શું છે આ સમયમાં ગોવર્ધન લીલામાં આપણે જાણીએ છીએ 7 વર્ષના આપે છે. હવે 7 વર્ષથી આ યજ્ઞ ચાલતો હતો, પરંતુ ત્યારે તો વિક્ષેપ આપે એનો નિષેધ ન કર્યો, પરંતુ 7 વર્ષના આપ થયા અને હવે કહ્યું કે શનૈ શનૈ નિરોધમ કરતું. એટલે શ્રી આચાર્યજી સમજાવે છે કે આ 7 વર્ષ સુધી શું કામ ચાલતો રહ્યો, કારણ કે ઠાકોરજીની ઈચ્છા હતી કે આ નિરોધ ધીરે ધીરે સિદ્ધ થાય, માર્ગમાં ધીરે ધીરે આગળ વધાય. જે નવો કોઈ જીવ પણ શરણમાં આવે, બ્રહ્મ સંબંધ લે, પછી સેવા કરવાની ઈચ્છા થાય તો ભાઈ એને કહે કે તું પેલા ઠાકોરજીને એક ઝારીજી ભરજે, મિશ્રી તું ધરજે, પછી ધીરે ધીરે એ સેવામાં મિશ્રીથી દૂધ ઘરમાં વધે, અનસકડીમાં સકડીમાં ઠાકોરજીનો વૈભવ આદિ બધું ધીરે ધીરે ભાવની વૃદ્ધિ, કારણ કે ભાવનું દાન સ્વયં ઠાકોરજી કરે છે. તો 7 વર્ષ સુધી ભગવદ ઈચ્છાથી આ યજ્ઞ ચાલતો રહ્યો અને એ 7 વર્ષ સુધી શ્રી આચાર્યજી સુબોધનીમાં સમજાવે છે કે સમસ્ત બ્રજવાસી વાલ બાલોના અંદર, ગોપોના અંદર પ્રભુએ પોતાની જ્ઞાન શક્તિ બીજ રૂપનું સ્થાપન કર્યું. 7 વર્ષ સુધી પ્રભુએ શું કર્યું કે પોતાની અંદર રહેલી જે જ્ઞાન શક્તિ છે એ જ્ઞાન શક્તિનું બીજ એ બ્રજવાસીઓના અંદર સ્થાપિત કર્યું. જો એ સ્થાપિત ન કર્યું હોત તો પછી આ કુલ પરંપરાથી પ્રાચીન કાલથી આ જે યજ્ઞ ચાલી રહ્યો હતો, પ્રભુની આજ્ઞા માનીને, કૃષ્ણની આજ્ઞા માનીને કોણ આ યજ્ઞને છોડવા માટે તૈયાર થાત? શ્રી આચાર્યજી સમજાવે છે કે આ 7 વર્ષ સુધી આ યજ્ઞ ચાલવાનું કારણ પણ શું છે,
એક તો શનૈ શનૈ ધીરે ધીરે નિરોધ આપને લીલા કરવી છે, અને બીજી વાત છે કે આ 7 વર્ષો સુધી આપે પોતાની અંદર જે આપની જ્ઞાન શક્તિ છે એ જ્ઞાન શક્તિનું બીજ રૂપ એ બ્રજ ભક્તોના અંદર સ્થાપિત કર્યું, અને હવે એ બીજને વૃદ્ધિ કરવા વાળી, બીજને વધાવવા વાળી, એનું બીજને પોષિત કરવા વાળી વાણીથી આપે નંદરાયજીને પ્રશ્ન કર્યો. કારણ કે જયારે એક દિવસની વાત, દિવાળીનો બીજો દિવસ છે, તૈયારીઓ બધી ચાલી રહી છે, ઠાકોરજી યશોદાજી પાસે આવ્યા, મૈયા ભૂખ લગ રહી હૈ, તો મૈયા કહેવા લાગી લાલા આજ ભોજન મેં નહીં દેરી હોય કે અભી યજ્ઞ કી તૈયારી ચાલ રહી હૈ, બધી સામગ્રી એમાં લાગેલી છે, એટલે એ બધું થઈ જાય પછી તને આપીશ. ત્યારે આવા વચન સાંભળ્યા, જોયું નંદ બાબા આદિ બધા ઇન્દ્ર યાગની બધા તૈયારી કરી રહ્યા છે, કારણ કે કેટલી બધી એમાં આહુતિ આપવાની હોય છે, એના અલગ બધા આખા પ્રકાર છે, કેટલી આહુતિઓ કેટલી કેટલી સામગ્રીઓમાં વિનિયોગ થાય છે. પ્રભુએ મનમાં વિચાર્યું કે મારું અહીંયા જે પ્રાગટ્ય છે, ભગવાનનું જે પ્રાગટ્ય બ્રજમાં થયું છે, બલરામજી પોતાના એમની જ્ઞાન શક્તિ સાથે જે પ્રગટ થયા છે, તો એનું મુખ્ય કારણ ભક્તોને નિરોધ સિદ્ધ કરાવવા માટે, સ્વયં સાધન કરવા માટે આપ પધાર્યા છે, તો મને છોડીને આ બીજા કયા સાધનોમાં લાગી ગયા? શ્રી સુખદેવજી કહે છે કે ભગવાન અપી તત્રૈવ બલદેવેન સંયુતઃ અપશ્યન નિવસન ગોપાન ઇન્દ્રિય કૃતોદ્યમાન. અહીંયા આ શ્રી સુબોધનીજીના પ્રમાણે 21માં આ અધ્યાયમાં પ્રમાણે શ્રી સુખદેવજી વર્ણન કરી રહ્યા છે. જો શ્રી ભાગવતજી અને સુબોધનીજી બંનેના પ્રકારે 3 અધ્યાયના હિસાબથી ભેદ આવે છે, જે અહીંયા આ 21મો અધ્યાય છે, તો પછી ભાગવતના પ્રમાણે 3 અધ્યાય છોડીને 22, 23, 24 3 અધ્યાય છોડીને ભાગવતના ક્રમમાં તમને જોવા મળશે. તો શ્રી સુખદેવજી કહે છે કે ભગવાન અપી તત્રૈવ બલદેવેન સંયુતઃ, ભગવાન બલરામજી સાથે બ્રજભક્તોને નિરોધ સિદ્ધ કરાવવા માટે, શ્રી આચાર્યજીની વ્યાખ્યામાં કહે છે નિરોધ સિદ્ધ કરાવવા માટે પ્રાગટ્ય આપનું થયું છે, તો પછી સાક્ષાત આનંદ કંદ જ્યાં બિરાજી રહ્યા છે ત્યાં પછી અન્ય સાધનોની ક્યાં આવશ્યકતા છે? જ્યારે ઠાકોરજીએ બ્રજવાસીઓને આ પ્રકારના કર્મમાં પ્રયુક્ત થતા જોયું ત્યારે આપ શું આજ્ઞા કરી રહ્યા છે? 5 શ્લોકોમાં પ્રશ્ન કર્યા ભગવાન. બાબા આજ આપ સંબંધ કે આગે કચ્છ મૂકું કહેવે કી ઈચ્છા હૈ, આપ સંબંધ કો ઇકઠ્ઠે કરો, બધાને ભેગા કરવાની આજ્ઞા કરી કે હમણાં થોડી વાર આ બધા કામને બ્રેક લગાડો, થોડી વાર એમ કરો, બધા ભેગા થાવ, મારે કંઈક જાણવું છે. આ બધા મોટા વડીલોને ગ્વાલ બાલોને ભેગા, બધા ભેગા થયા. ભગવાન પૂછે છે કથ્યતામ મે પિતઃ કોયમ સંભ્રમો વ ઉપાગત કિમ ફલમ કસ્ય ઉદેશ કેન વા સાધ્યતે મખ. કથ્યતામ મે પિતઃ, હે પિતાજી કથ્યતામ, મને બતાવો, મને કહો, આ ઉત્સવ જે આપ પ્રયત્ન પૂર્વક કરી રહ્યા છો, એ ઉત્સવ કરવાનું પ્રયોજન શું છે? આનું ફળ શું છે? કયા ઉદ્દેશ્યથી આપ આ યજ્ઞ કરવા તત્પર થયા છો? અને હું એ જાણવા માંગુ છું કે આ યજ્ઞમાં કઈ કઈ વસ્તુઓનો વિનિયોગ થશે, કઈ કઈ સામગ્રીઓ આમાં લાગશે. ભગવાન કહે છે કે માનવ 2 પ્રકારથી કર્મ કરે છે, એક તો જ્ઞાનથી અને એક અજ્ઞાનથી. અને સીધી વસ્તુ એ છે કે જ્ઞાનથી કર્મ કરે તો એનું ફળ મળે, અજ્ઞાનથી કર્મ કરવામાં આવે એનું ફળ ન મળે. તો ભગવાન પૂછે છે કે આપ આ જે યજ્ઞ કરો છો એનું ફળ શું છે, એનું ઉદ્દેશ્ય શું છે, આમાં કઈ કઈ વસ્તુઓનો વિનિયોગ થશે, એ બધું હું જાણવાની ઈચ્છા રાખું છું. આપ મને એ બતાવો પિતાજી કે આપનો આ જે વિચારિત જે યજ્ઞ છે એ શ્રોત છે, એ સ્માર્ત છે કે પછી લૌકિક છે? અલગ અલગ પ્રકારના યજ્ઞો આપણા ધર્મ શાસ્ત્રોમાં બતાવવામાં આવ્યા છે, શ્રોત સ્માર્ત. શ્રોત યજ્ઞ જે છે એ સ્મૃતિ પરક, શ્રુતિ પરક છે, અને સ્માર્ત યજ્ઞ એ સ્મૃતિ પરક છે. શ્રુતિ અને સ્મૃતિ, શ્રુતિમાં જે કહેવામાં આવ્યું છે, શ્રુતિ પ્રમાણે જે કરવામાં આવે યજ્ઞ આદિ વિધાન, એને શ્રોત કર્મ કહેવાય છે, શ્રોત યજ્ઞ કહેવાય છે. અને સ્મૃતિ પ્રમાણે વેદના અલાવા અન્ય આચાર્યો દ્વારા
पुराणों द्वारा अन्य जे यज्ञ ना जे प्रकारों बतावामां आव्या छे अने ए जे यज्ञ करवामां आवे एने स्मार्त यज्ञ कहेवाय छे। तो भगवान पूछी रहा है कि पिताजी मने ए बताओ कि आ श्रोत छे, आ स्मार्त छे कि पछी आ लौकिक छे। और जो बाबा ये तीनों में से एक भी नहीं है तो फिर याके करवे को कोई मतलब ही नहीं है। जो श्रोत भी नहीं है, जो स्मार्त भी नहीं है, लौकिक भी नहीं है, तो फिर याके करवे को हेतु का। अगर बाबा आप एम विचारो कि आ बधु हूं तने क्या कहू, आमा कई गुप्त राखवा जेवी वात तो छे नहीं। कारण के जो शास्त्रों में अमुक विषयों ने गुप्त राखवानी वात करी छे के आयुर्वित्तम ग्रहच्छत्रम मंत्र मेथुन भेषजम अपमानं तपोदानं नवो गोप्यानी यत्नत, आ अमुक नव वस्तुओं ने गुप्त राखवी जोईए एवं अमुक ग्रंथों में अनुसंधान मळे छे के विविध छे, ग्रह छिद्र छे, ग्रह में अमुक जे कई क्लेश थता होय ए बधा सामे प्रकट न करवा जोईए। मंत्र जे छे, मंत्र पण आपणने जे मळ्यो छे ए मंत्र ने पण हुं आ मंत्र नो जप करू छुं एनो प्रचार न कराय। औषधि छे, अपमान क्यांक आपणो कोईनी सामे अपमान थई गयुं होय तो ए अपमान ने पण बीजाना सामे बोलवानी आवश्यकता नथी। એટલે અમુક વસ્તુઓને શાસ્ત્રમાં ગોપ્ય રાખવાની વાત છે, પરંતુ ભગવાન કહે છે પિતાજી બાબા યામે એસી તો કોઈ વાત દિખાઈ નહીં દે રહી હૈ કે મેં જાણ ન શકું, મારા જાણવા લાયક નથી, કૃપા કરીને મને એ બતાવો, મને બહુ જાણવાની ઈચ્છા છે। સર્વજ્ઞ સર્વ વસ્તુ ભગવાન જાણે છે તો પણ અજાણ્યા બનીને પ્રભુએ પ્રશ્ન કર્યો, કથ્યતામ મે પિતઃ, ભગવાનના પ્રશ્નથી આ પ્રારંભ થયો। નંદરાયજી જે પ્રાચીન કાલથી જે યજ્ઞ કરી રહ્યા છે અને એમના એમનું જે જ્ઞાન છે એમને પોતાના જ્ઞાન અનુસાર પોતાના સમજ અનુસાર કનૈયાને આપ કહેવા લાગ્યા, પરજન્યો ભગવાન ઇન્દ્રો મેઘાસ્તસ્યાત્મ મૂર્તયઃ તેભિ વર્ષંતિ ભૂતાનાં પ્રારગણમ જીવનમ પયઃ। परजन्यो भगवान इंद्रो मेघास्तस्यात्म मूर्तय, बहु सुंदर बात अहीं नंदराय जी कही रह्या छे एना ज्ञान ना प्रमाण। अने आना उपर बहु सुंदर श्री आचार्य जी आ श्लोक उपर सुबोधनी जी मां आपणने आनु रहस्य समजाव्युं छे। थोड़ोक आनु अनुसंधान लईने पछी विस्तार थी तो आपणे आने आवतीकाले जोशुं, समय ने पण आपणे मर्यादा ध्यान मां राखीने केवल एक शब्दार्थ ना रूप में आज आप ग्रहण करीशु, विस्तार थी आवती काले जोईशु। नंदराय जी कही रहा छे एना ज्ञान ना प्रमाणे के आ परजन्यो भगवान इंद्र, इंद्र भगवान छे अने मेघ जे छे एना शरीर ना अंग रूप छे, ध्यान आपजो। अने ए मेघ समस्त प्राणी मात्र ने जीवन देवा वाला तृप्त तृप्ति करवा वाला एवं जल की वृष्टि करे। मेघ ए इंद्र ना अंग रूप छे अने मेघ शू करे छे, जल की वृष्टि करे छे के जेना थी सृष्टि नु जनकत्व, कारण के जल आवे वर्षा थाय तो अन्न थाय अने अन्न थी पछी औषधि अन्न आदि बधु व्यक्तिओ प्रजा नो जन्म थाय छे अन्न थी। तो नंदराय जी कही रहा छे के ए जे जल की वृष्टि करे छे तो ए भगवान इंद्र, परजन्यो भगवान इंद्र, तो ये मेघपति भगवान इंद्र ने आ यज्ञ द्वारा हमें पूजा करी रहा छे, अभिवादन करी रहा छे। अबे आज अहिया श्लोक जे छे परजन्यो भगवान इंद्र, ए श्लोक थी श्री महाप्रभु जी सुबोधनी मां सिद्ध करी रहा छे के आ यज्ञ वैदिक यज्ञ नथी। श्री आचार्य जी सुबोधनी मां समझाव्यु छे के श्री ठाकुर जी ए આ ઇન્દ્ર યાગ નો નિષેધ કેમ કર્યો, ગોવર્ધન યાગ નો પ્રકાર શું કામ આપે બતાવ્યો, કારણ કે આ વેદ વિરુદ્ધ આ યજ્ઞ થઈ રહ્યું। હવે એનું પાછળનું શું રહસ્ય છે, શ્રી મહાપ્રભુજી એને કઈ રીતે સિદ્ધ કરે છે સુબોધનીમાં, અહીંયા જે ઇન્દ્રને ભગવાન કહીને જે સંબોધન કરવામાં આપ્યું ત્યાં શ્રી મહાપ્રભુજીએ શું આપત્તિ ઉઠાવી છે, એમાં શું મહાપ્રભુજી શું લખી રહ્યા છે સુબોધનીમાં, અને એ બધા વિષય ઉપર આપણે આવતીકાલથી થોડોક વિસ્તાર કરીશું। અને સાથે સાથે ભગવાન નંદરાયજીના આ વચન સાંભળીને પ્રભુએ જે અહીંયા બહુ સુંદર સંવાદ છે ઠાકોરજીનો અને નંદરાયજી બ્રજભક્તોનો,
અહીંયા પણ કર્મનો ઉપદેશ આપ્યો. આગળ જતા આવતીકાલના પ્રસંગમાં આપણે એને લઈશું. જેમ એક કર્મનો ઉપદેશ ભગવાને અર્જુનને આપ્યો છે, એવી રીતે અહીંયા પણ શ્રીમદ ભાગવતમાં પણ તમને દર્શન થશે કર્મનો ભગવાન ઉપદેશ આપી રહ્યા છે. તો બહુ સુંદર આ બ્રજવાસીઓને આપે ઉપદેશ આપ્યો છે કે જેનું શ્રવણ કરીને ભગવાનની આજ્ઞા પાલન કરવામાં આ બધા બ્રજવાસીઓ તત્પર થયા. તો એ વિષયોને આપણે આવતીકાલે આપણે સમજવાનો પ્રયાસ કરીશું. આજે જે થોડી ઘણી જે ચર્ચા દશમ સ્કંધ નિરોધ બે પ્રકારના અને પ્રમાણ શું છે, પ્રમેય શું છે, સાધન શું છે, ફલ શું છે, એ વિષયમાં આપણે થોડી ઘણી એની પૂર્વ પીઠિકાના રૂપે ચર્ચા કરી. કારણ કે આપણે આ પ્રસંગ તામસ સાધન પ્રકરણનો અંતર્ગતનો છે, એટલે એ વિષયમાં થોડુંક આપણે સમજ્યા આજે. તો બસ આજે આ વિષયનો પ્રારંભ કરીને હું મારા શબ્દોને હું મારી વાણીને બસ અહીંયા જ વિરામ આપું છું. આવતીકાલે પુનઃ સમય ઉપર આપણે અહીંયા મારા ભારતના સવારના 10 વાગ્યાથી આપણે ઉપસ્થિત થશું અને ઠાકુરજીની આ લીલાનો રહસ્ય સમજવાનો આપણે પ્રયાસ કરીશું. બોલો શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગોવર્ધનનાથ કી જય, શ્રી ગિરિરાજ ધરણ કી જય, શ્રી ગોપાલ લાલ પ્યારે કી જય, શ્યામ સુંદર શ્યામને મહારાણી કી જય. જે આપણા ચરણોમાં દંડવત પ્રણામ. બહુ સુંદર આપને સમજાયું અને ફાઇનલી આપ શ્રી બિરાજા મારે ના શું શ્રીજી મંદિરમાં અને કેટલા બધા વૈષ્ણવો લાભ લઈ રહ્યા છે આપનું વચનામતમાં, દેશ વિદેશ બધેથી બધી કન્ટ્રીના જે જે બેઠા છે. તો બહુ સુંદર આ સમજાયું અને ખબર નથી તો હવે આપણને વિગતમાં ખબર પડશે આ ગિરિરાજનું. આપણે થોડું બધું જાણતા હોય બધા કહેતો પણ ડિટેલમાં હવે અમને ખ્યાલ આવે છે. જે શ્રીજી મંદિર ટ્રસ્ટી અને શ્રીજી મંદિર મંદિર મેનેજમેન્ટ તરફથી આપને ખાસ ખાસ દંડવત પ્રણામ અને આવતીકાલે આપના વચનામૃત નો અમે આતુરતાથી રાહ જોઈશું. આતુરતાથી સુંદર રીતે બધું જાણવા મળ્યું, ઘણું બધું ડિટેલમાં જેમ સ્મિતાએ કીધું. સો આતુરતાથી કાલ પણ આપની રાહ જોશું ને તમે પુષ્પાબેન ને. પુષ્પાબેન આપણે સાનિધ્ય રહી શકે ખૂબ દંડવત પ્રણામ. ધન્યવાદ. જે જે દંડવત પ્રણામ આપશી આજ્ઞા આપો તો એક મિનિટ માટે લાઈન ઓપન કરું વૈષ્ણવ માટે. વૈષ્ણવો લાઈન ઇઝ ઓપન, અનમ્યુટ કરીને જેજેને દંડવત કરી શકો. જેજે આપના ચરણોમાં દંડવત પ્રણામ. જેજે આપના ચરણોમાં જેજે આપના ચરણમાં કોટી કોટી દંડવત પ્રણામ. જેજે દંડવત પ્રણામ. જેજે આપના ચરણમાં કોટી કોટી દંડવત પ્રણામ. આપના ચરણોમાં કોટી કોટી દંડવત. જેજે આપને દંડવત પ્રણામ. જેજે સર્વેશા બોલું છું. કોટી કોટી વંદન. બહુ સરસ પ્રવચન આપ્યું આપે. કેટલું સુંદર આવાજ જોડે વાત તો કેટલું સુંદર આવે. જે ડોલર પ્રણામ. રોહિત બોલું છું. આશીર્વાદ રોહિત ભાઈ. આશીર્વાદ. આપણી રાહ જોઈએ છે આતુરતા.
धन्यवाद प्रणाम नाम लखो पड़े વૈષ્ણવો સહજ જે જે પધારી ગયા છે સર્વને જય શ્રી કૃષ્ણ. તમે અનમ્યુટ કરીને જય શ્રી કૃષ્ણ કહી દો. જય શ્રી કૃષ્ણ સર્વ વૈષ્ણવને.